स्वामी नारायण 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 नारायण स्वामी नारायण स्वामी नारायण सहजानंद स्वामी महाराज नी जय जय सदा गुरु स्वामी प्रभु जय सदा गुरु स्वामी सहजानंद दयाळु सहजानंद दयाळु प्रभु जय सदा गुरु स्वामी चरण सरोज तमारा वंदो कर जोड़ी प्रभु वंदो कर जोड़ी चरणे शीस धरयाथी चरणे शीस धरयाथी ना क्या तोड़ी प्रभु जय सदा गुरु स्वामी नारायण नर प्राता द्विज कुड तनु धारी प्रभु द्विज कुड तनु धारी अगणित नर नारी प्रभु जय सदा गुरु स्वामी नित्य नित्य नौतम लीला करताय विनाशी प्रभु करताय विनाशी अड़सठ तीरथ चरणे अड़सठ तीरथ चरणे कोटि गया काशी प्रभु जय सदा गुरु स्वामी पुरुषोत्तम प्रगटनु जे दर्शन करसे प्रभु जे दर्शन करसे काड करमति छोटी काड करमति छोटी कुटुंब सहित तरसे प्रभु जय सदा गुरु स्वामी आयवसर करुणा निधि करुणा बहु की दे वाले करुणा बहु की दे मुक्तानंद कहे मुक्ति मुक्तानंद कहे मुक्ति सुगम करे सिद्धि प्रभु जय सदा गुरु स्वामी जय सदा गुरु स्वामी प्रभु जय सदा गुरु स्वामी सहजानंद दयाळु सहजानंद दयाळु बलवंत बहुनामी प्रभु जय सदा गुरु स्वामी सहजानंद स्वामी महाराज जनी जय राम कृष्ण गोविंद जय जय गोविंद राम कृष्ण गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद नारायण हरे श्रीमन नारायण हरे नारायण हरे
हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे वासुदेव हरे जय जय वासुदेव हरे वासुदेव हरे जय जय वासुदेव हरे जय जय वासुदेव हरे जय जय वासुदेव हरे वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद राधे गोविंद जय राधे गोविंद राधे गोविंद जय राधे गोविंद वृंदावचन जय राधे गोविंद वृंदावर चंद जय राधे गोविंद माधव मुकुंद जय माधव मुकुंद माधव मुकुंद जय माधव मुकुंद आनंद कन जय माधव मुकुंद आनंद कंद जय माधव मुकुंद नर नारायण स्वामी नारायण नर नारायण स्वामी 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 नारायण सम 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 नारायण हरे नवीन जीम नमामि निदाय पाणिद्वितयेन वेणु निजाधरे शेखर्यान्तरेण निनादयन्तं जगतो करेणु श्रीराधिका कृष्ण मां नमामि विश्वोदहेमो ज्वलपीतवस्त्रं हतारियोदं च विनापि सहस्रं व्यर्थे कृतानि कसुरानि अस्त्रं श्रीराधिका कृष्ण मां नमामि अधर्मतीर्ष्यां दितसाधुपालं स्वधर्मवैरासुसन्धकालं पुष्पादिमालं व्रजराजबालं श्रीराधिका कृष्ण मां नमामि गोपीप्रियाणां प्रीतरासखेलं रासेश्वरी रञ्जनकृप्तहेलं कुमकुमचेन चेलं श्रीराधिका कृष्ण मां नमामि वृन्दावने प्रीततया वसन्तं निजाश्रितानापयोधरन्तं गोगोपगोपीरभिनन्दयन्तं श्रीराधिका कृष्ण मां नमामि विश्वादिशनमनमथ दर्पहार संसार जीवा शरणेय सारं सदेव सतपुरुष संख्यकारं श्रीराधिका कृष्ण मां नमामि आनंदी आत्मा व्रजवासितोकं नंदादि सुंदरसित दिव्यलोकं विनाश्रिताश्वाश्रित जीवशोकं श्रीराधिका कृष्ण मां नमामि निर्विकल्पयुतमते निश्चयतो घनश्याम महात्म ज्ञानिक भक्ति तो एकांति सुखदाम मोहि में तो भक्त बनो तामे कोई प्रकार दोष न रहे कोई जात को सुनियो धर्म कुमार तुम्हार तो हरि भक्त को द्रोक बुनी हो एकांति तव दास को दिजे समागम हो नाथ निरंतर दर्शन को तव दासन को दास ए मागु करी विनय हरि सदा राखियो पास हे कृपाणुए भक्त पते भक्त वसल सुनबा दया सिंधु स्तवन करी मांगो वस्तु सा सहजानंद
महाराज कहे सब सत्संगी सुजान ताको होय दृढ़ वर्तनो शिक्षा पत्री प्रमाण सौपत्री में अति बड़े नियम एकादशी होय ताके व्यक्ति कहत हो सुनियो सब चित हिंसा न करने जंत के परसे असंको त्याग मांस खावत मद्य को पीवत नहीं बड़ो विधवा को स्पर्श करत नहीं करत न आत्मगा चोरी न करने काओ के कलंग न कोई लगा निंदत नहीं कोई देव को बिन खपतो नहीं खात विमुख जीव के वचन से कथा सुनीन एहि धर्म के नियम में बरतो सब हरिदास भजो श्री सहजानंद पद छोड़ी और रही एकादश नियम में करो से हरि पद प्रीत प्रेमानंद के धाम में जाओ निशन जग जी सहजानंद स्वामी महाराज नी जय त्वमेव माता च पिता तमेव त्वमेव बंधु च सखा त्वमेव विद्या द्रविणम् त्वमेव सर्व मम देव देव निजाश्रितानां सकलान्ति हन्ता स्वधर्म भक्तेर द्रविणम् विधाता दाता सुखानां मनसे स्थितानां तनोत कृष्णमखिल मंगलम् न्याकायेन वाचा मनसेन्द्रिये वा बोध्यात्मना वा प्रकृते स्वभाव करो नियद्यं सकलां परस्मै नारायणाय मी नारायणाय इति समर्पयामि सहजानन स्वामी महाराज नि जय श्री घनश्याम महाराज नि जय श्री स्वामी नारायण भगवान नि जय बधारी भक्तो न जय स्वामी नारायण बधा सभा में यथायोग्य आपणुं स्थान ग्रहण करी लेशो टूंक ज समय में महाराजी पण आपणी सभा में मंदिरनुं निरीक्षण करीने पधारवाना छे तो सत्वरे आपणे अत्यारे पुरुष हरिभक्तो ने स्त्री हरिभक्तो यथायोग्य पोतानुं स्थान सभा में ग्रहण करी लेशो एटले आपणे आजनी सभा ने जरा पण समय व्यर्थ जवा दिया वगर शुरू करी शकीए बोलो श्री स्वामी नारायण भगवान नी जय श्री नर नारायण देव नी जय अनंत कोटि ब्रह्मांड ना अधिपति परात्पर पूर्ण पुरुषोत्तम भगवान श्री स्वामी नारायण निज मंदिर में उपस्थित संप्रदाय नी धरोहर गणी शकाय एवा नर नारायण देव देश पीठाधिपति आचार्य श्री कौशलेन्द्र प्रसाद जी महाराज श्री तथा सभामां उपस्थित ब्रह्मनिष्ठ संतो तथा उपस्थित सर्वे हरिभक्तोने मारा भावथी जय स्वामीनारायण जय स्वामीनारायण। अरे आजे तो उत्साहनो दिवस छे उमंगनो दिवस छे आपणा सौना लाडीला महाराष्ट्री पधार्या छे एक वार बोलो स्वामीनारायण भगवाननी खूब सुंदर महाराष्ट्री आपणी सभामां उपस्थित थाय त्यां सुधी पूज्य शास्त्री स्वामी श्री श्रीजी स्वरूपदासजीना चरणों में विनंती करीश कि आपने एमनी दिव्य वाणी नो लाभ आपे तो शास्त्री स्वामी श्री श्रीजी स्वरूपदासजी अवतीर्य निजाक्षरात् परा देह मूर्त्याम् बदरे वने स्थित अवाज वधारजे भुवि भारत जीव शर्मणि नर नारायण देव पाही मां परम कृपाळु उपास्य इष्ट देव भगवान श्री स्वामीनारायण महाप्रभु निज मंदिर नी अंदर बिराजमान वाला घनश्याम महाराज શ્રી નરનારાયણ દેવ રાધાકૃષ્ણ દેવ લક્ષ્મીનારાયણ દેવ રામચંદ્ર ભગવાન આદિક દેવો અનંત કોટિ બ્રહ્માંડના અધિપતિ પરાત્પર પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વામિનારાયણ સંપ્રદાયનું સર્વપ્રથમ મંદિર કાલુપર ધામની અંદર હાથમાં લઈને પધરાવેલા એવા શ્રી નરનારાયણ દેવ એ શ્રી નરનારાયણ દેવની નિષ્ઠાનું આપણું આ મંદિર
એજ ભગવાન શ્રી હરિના સાતમા વંશજ આપણા સૌના ધર્મગુરુ એવા પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશરેન્દ્ર પ્રસાદજી મહારાજ, પૂજ્ય મોટા મહારાજ શ્રી પૂજ્ય લાલજી મહારાજ શ્રી, અખંડ સૌભાગ્યવંતા એવા બંને ગાદીવાળા શ્રી, સમગ્ર ધર્મકુળના આશીર્વાદ. આજના દિવસે આપણા અહો ભાગ્ય, આજે અતિ પવિત્ર એકાદશીનો દિવસ અને એમાંય મંદિરની પ્રતિષ્ઠા થયા પછી જો આપણને અહીંયા આ જ મંદિરની અંદર દર્શન થયા હોય તો પ્રથમ વખત ને, એવા આપણા મોટા ભાગ્ય. એકવાર આપણા ગુરુ એવા આચાર્ય મહારાજશ્રીને તાલીઓથી વધાવીએ. કે જેમ પક્ષી ચણવા જાય અને એના બચ્ચાઓ રાહ જોવે કે ક્યારે પાછા આવશે ક્યારે પાછા આવશે, એમ આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આપણને દર્શન થશે ક્યારે આપણને દર્શન થશે. અને કહેવાય ને કે ધૈર્યના ફળ મીઠા. બહુ મોટા ભાગ્ય આપણા વાલા ભક્તો, જ્યારે મહાપુરુષની અપાર કૃપા, જ્યારે ભગવાનની અપાર કૃપા આપણી ઉપર થતી હોય છે ત્યારે આપણને આવો યોગ પ્રાપ્ત થતો હોય છે. બાકી અનેક જન્મો સુધી જે સાધના કરે છે, જે તપ કરે છે, તોય છતાંય જેની ઝાંખી નથી થતી એ આપણને સહેજે સહેજે પળવાળની અંદર પ્રાપ્ત થતી હોય છે. એની પાછળનું જો કોઈ કારણ હોય તો આપણા પૂર્વના પુણ્ય ઉદય થયા છે ત્યારે આપણને આ યોગ પ્રાપ્ત થયો છે. ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મેળા અક્ષર વાસી, જન્મ જન્મ મુનિ જતનું કરાઈ, અંત સમયે રામ આવત નાહી. એ પૂર્વના શાસ્ત્રની અંદર જ્યારે આપણે કથાઓનું શ્રવણ કરીએ ત્યારે આપણને ખબર પડે કે અનેક જન્મના પુણ્ય ઉદય થાય ત્યારે આપણને ભગવાનના દર્શન થાય છે, આપણને આવા મહાપુરુષોના દર્શન થતા હોય છે. શાસ્ત્રોની અંદર જ્યારે એ કથા સાંભળી છે ત્યારે આપણને ખ્યાલ આવે કે 60,000 વર્ષ સુધી એ ઋષિ મુનિઓ તપ કરે તોય છતાંય ભગવાનની એમને ઝાંખી થતી નથી. અને આ કળિયુગની અંદર આપણને સહેજે સહેજે ભગવાનની પ્રાપ્તિ થાય છે, એ ધર્મકુળની આપણને પ્રાપ્તિ થાય છે, મહાપુરુષે સંતોની પ્રાપ્તિ થાય છે. એની પાછળનું કારણ એક જ છે કે અમારા ને તમારા સૌના પૂર્વના કાંઈક પુણ્ય ઉદય થયા હશે. ભાગવતની અંદર એક અદ્ભુત કથા આવે છે નારદજીની, કે નારદજી પૂર્વજન્મની અંદર એમની માતા એક રાજાને ત્યાં દાસીનું કામ કરે, નોકરાણીનું કામ કરે. એ રાજ્યની અંદર અવારનવાર સંતોનો યોગ થાય એટલે માતાના સંસ્કાર એવા કે નાના બાળકને સંતો પાસે મોકલે. સંતો પૂજાની અંદર પુષ્પની જરૂર પડે તો એ નાનો બાળક પુષ્પ લઈ અને સંતોને આપે. રાત્રે વિશ્રામ થાય એટલે સંતોની પગ ચંપી કરે, એ સંતો જમે ને એના પતરાવાળું એ નાનો બાળક ધોવે, એ નાનો બાળક એ સંતોની પ્રસાદી જમે. એમ કરતા કરતા એ સંતોનો આશીર્વાદ, સંતોનો રાજીપો એ નાના બાળક ઉપર થયો. તો એ જન્મની અંદર એ સંતોનો યોગ થયો ને, સંતોનો રાજીપો પ્રાપ્ત થયો, સંતોની કૃપા એની ઉપર પ્રાપ્ત થઈને તો બીજા જન્મની અંદર એ ભગવાનનું મન કહેવાયા, બ્રહ્માના માનસ પુત્ર થયા એ નારદજી. આ સંતોની મહાકૃપા છે, આ મહાપુરુષોનો આશીર્વાદ છે, એનો રાજીપાનું આ જ કારણ છે. એમ વાલા ભક્તો, આપણી ઉપર કંઈક એવા એ ભગવાનની અપાર કૃપા હશે, એ મોટા સંતોનો આશીર્વાદ હશે ત્યારે આપણને આ જન્મની અંદર આ સત્સંગનો યોગ મળ્યો છે અને આવો આપણને પ્રાપ્ત થયો છે. અનંતકોટી બ્રહ્માંડના અધિપતિ પરાત્પર પુરુષોત્તમ ભગવાન શ્રીહરિ આ પૃથ્વી પર આવીને એ જ કાર્ય કર્યું છે કે આ જીવનો છુટકારો ક્યારેય છે જ નહીં, 84,000 યોનિની અંદર ફરતો જ ફરે છે. એટલે જ મહારાજે વચનામૃતની અંદર કહ્યું કે અમે એકવાર એવી કળ ચડાવી છે ને કે બીજી વાર દાખલો કરવો જ ના પડે. હે,
માયાનું ચક્ર મહારાજ કે અમે એવું ફેરવું છે કે જીવ જન્મે છે મરે છે જન્મે છે મરે છે કર્મના એ ઋણાનું બંધનના કારણે એ જીવ એ યોનિને પ્રાપ્ત થાય છે અને પાછો એ જીવ અંત થાય ને પાછો એનો જન્મ થાય છે ત્યારે સ્વામિનારાયણ ભગવાનને એમ થયું કે આ જીવનો છુટકારો ક્યારે થશે આ જીવ આ લખ 84 માંથી ક્યારે છૂટશે અને ત્યારે એ ભગવાને વિરાટ નારાયણ કહે છે કે મેં 50 વર્ષ મારું આયુષ્ય છે 100 વર્ષ આયુ છે એમાં 50 વર્ષ મેં એ ભગવાનને આ પૃથ્વી પર લાવવા માટે પ્રાર્થના કરી ત્યારે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પરાત્પર પુરુષોત્તમ ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા છે એ ભગવાને આપણી ઉપર કૃપા કરી છે ને એ ભગવાનના આપણે આશ્રિત છીએ અને એ ભગવાનના વંશજ આજે આપણા દ્વાર આપણા આંગણે આપણા નિજ મંદિરની અંદર પધાર્યા છે ત્યારે સૌના હૃદયની અંદર અહો અહો આનંદ આનંદ કેમ ન હે એ સરસ મજાનું ભવ્ય સ્વાગત કર્યું એ નાના બાળકો તો એટલા બધા આનંદિત થઈ ગયા ને એક ખાલી આપણા ઘરે નાનો એવો પ્રસંગ હોય તો બધાયના હૃદયની અંદર અહોભાવ જાગે છે આ તો ભગવાનના વંશજ અને એ આપણા મંદિરે પધારે તો આપણને બધાયને આનંદ થાય હે ચાલુ દિવસ હોવા છતાંય તમે બધાએ ટાઈમ કાઢી ને સમયસર પધારી ગયા એટલે એકવાર તમે ને તમે જોરદાર તાલીઓથી વધાવો હા આજ આપણો આ સત્સંગનો પરિવાર છે એની પાછળનું કારણ એ જ છે કે આપણને ભગવાન વાલા છે આપણને ધર્મકુળ વાલું છે આપણને સંતો આપણને ભક્તો વાલા છે એટલે ગમે તેમ કરીને આપણે મેનેજમેન્ટ કરી અને અહીંયા આપણે ટાઈમસર પહોંચી ગયા છીએ એવી ભગવાનની આપણી ઉપર કૃપા થઈ છે ભગવાન સ્વામિનારાયણ આ જીવ ઉપર કેટલી બધી કૃપા કરે છે કે જેમ ખેડૂત હોય ને એ ખેતરની અંદર ઓજાર એના હોય ને આ જે વડીલો હશે એ બધાને ખબર હશે પછી અમુક સમય થાય ને એટલે એની ધાર કાઢવી પડે તો જ એની ખેડ થાય એમ આપણે આ સત્સંગની અંદર રહ્યા છીએ સંસારની અંદર રહ્યા છીએ એટલે માયાનો પાસ આપણને લાગે છે ને પરિવારનો અને બધાનો એટલે આપણી ધાર બુથી થઈ જાય છે સત્સંગની પણ આવો યોગ આપણને સત્સંગનો થાય છે એટલે પાછી આપણી ધાર હતી ને એવી થઈ જાય છે અને આપણને પાછા એ સત્સંગના માર્ગે સત્સંગના ગુણ સત્સંગનો રંગ આપણને પાછો ચડતો અને ચડતો જ રહે છે એની પાછળનું કારણ એક જ છે કે ભગવાન કહે છે કે આ મહામંદિરોની સ્થાપનાનું પાછળનું કારણ ભગવાન શ્રીહરિ પોતે એમ કહે છે કે અમે ત્યાગનો પક્ષ મોડો કરી અને મહામંદિરોની સ્થાપના કરી છે આજે તમે દેશ વિદેશની અંદર જોવા જઈએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે ભગવાન સ્વામિનારાયણે એ ધરતી ઉપર પધારીને ભગવાને મહામંદિરોની સ્થાપના શા માટે કરી ભગવાને પુરુષોત્તમ પ્રકાશની અંદર લખ્યું કે બધા કાર્ય કર્યા જીવને ઉદ્ધારવા માટે પહેલા તો આપણે ભગવાનના એટલા બધા ઋણી છીએ ને કે કાયમ ભગવાનને આપણે પ્રાર્થના કરીને એ જ વિનંતી કરવી કે હે ભગવાન અમારી ઉપર તમે કેટલી બધી કૃપા કરી નકર અમે ક્યાં સંસારની અંદર ખોવાઈ ગયા હોત આજે જગતની અંદર તમે દ્રષ્ટિ કરો જેને ભગવાનનો યોગ નથી જેને ધર્મકુળનો સંતોનો યોગ નથી એની પર દ્રષ્ટિ કરો ત્યારે આપણને ખ્યાલ આવે કે આ જીવની કઈ ગતિ થશે ને આપણી કેટલી કૃપા થશે એટલે ભગવાનને દરરોજ એક પ્રાર્થના કરજો હો વિશેષ ભગવાનને મંદિરે આવો કે ભગવાનની પૂજા કરો ને એક પ્રાર્થના ભગવાનને શેની કહેવાની કોક આપણને પાણીનો ગ્લાસ આપે તો એ આપણે થેન્ક યુ કહી છીએ તો આવા ભગવાને આપણને આટલા બધા સુખી કર્યા લખ 84ના ફેરા આપણા મટાડી દીધા તો ભગવાનને થેન્ક યુ ના કહેવું પડે ને તો હવે દરરોજ બધાય કહેશો ને એ ભગવાને મહામંદિરોની સ્થાપના કરી અને એની અંદર ભગવાન કહે છે કે કોઈક મુમુક્ષુ જીવ આવશે ને એ ભગવાનના દર્શન કરશે એ ભગવાનના મંદિરના પગથિયા ચડશે ને તો અંત સમયે મહારાજ કે અમે એ જીવનું રૂડું કરશું એમાં કોઈ સંશય નથી અને આજે આપણે દ્રષ્ટિ કરીએ કે મહામંદિરો ન હોત તો આ મંદિર ન હોત તો આપણે બધા જાત ક્યાં તમારા હૃદયની અંદર જો જેના હૃદયની અંદર ભગવાન છે ને જેના હૃદયની અંદર ભગવાન વાલા છે ને એ ગમે તે દેશના ખૂણે જશે ને તો એ પહેલા ભગવાનનું વિચારશે તમે બધા ઇન્ડિયા છોડીને અહીંયા આવ્યા તો તમારા હૃદયની અંદર ભગવાન હતા તો 2-5 ફેમિલી ભેગા થઈને વિચાર કર્યો કે આપણે મંદિર હોય તો સારું
सरस मजा मंदिर अहीं आपणे उभू कर्युं अने मंदिरनी अंदर भगवान ने पधरावा तो पछी धर्मकोड पधार्यो संतो पधार्या आपणने सत्संगनो योग थयो आपणा हृदयनी अंदर तो भगवान हता एटले आपणा दीकरा दीकरीनी अंदर पण भगवाननी प्राप्ति सहेजे सहेजे आ मंदिर द्वारा आपणने थई केटलो मोटो फायदो आपणने थयो हे नकर मंदिर न होत तो आपणे बधाय जात क्यां એટલે વાલા ભક્તો આવો સરસ મજાનું મંદિર આપણને આપી અને બહુ આપણા મોટા ભાગ્ય છે. આવો વાલા ભક્તો એકવાર આપણે જોરદાર તાલીઓના નાદથી પરમ પૂજ્ય આપણા આચાર્ય મહારાજનું આપણે સ્વાગત કરી રહ્યા છીએ. આપણી સભાની અંદર પધારી રહ્યા છે. ખૂબ આહો ભાગ્ય આપણા કે આપણને આવા અદ્ભુત દર્શન આજે પવિત્ર એકાદશીના દિવસે થઈ રહ્યા છે. તો આગળનો જે કાર્યક્રમ છે એ આપણને સભાપતિ સંભળાવશે. જે દિવસની આપણે સૌ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા તેમાં આપણને શ્રીજી સ્વામીએ કીધું ને કે પક્ષીના દીકરા ચણવા ગયા હોય તો રાજ તો માતાના પિતા રાજ એમ રાહ જોતા હોય કે માતા ક્યારે પાછી આવે પિતા ક્યારે પાછા આવે એમ આપણે સૌ કાગડોળે સંતોની આચાર્ય મહારાષ્ટ્રની રાહ જોઈ રહ્યા હતા. તો આજે આપણે ઘણા સમય પછી પરમ પૂજ્ય ધર્મધુરંધર આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાષ્ટ્રી જ્યારે આપણી સભામાં ઉપસ્થિત છે બ્રહ્મનિષ્ઠ સંતોમાં સદગુરુ વર્ય શાસ્ત્રી સ્વામી શ્રી રામકૃષ્ણદાસજી સદગુરુ સ્વામી શ્રી નારાયણ મુનિદાસજી તથા આપણા નિજ મંદિરમાં સેવા બજાવી રહેલા સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી શ્રીજી સ્વરૂપદાસજી જ્યારે ઉપસ્થિત છે તો સમગ્ર સંત મંડળ તથા આચાર્ય મહારાષ્ટ્રનું એકવાર જોરદાર તાળીઓથી આપણે અભિવાદન અને સ્વાગત કરીશું. આપણે સૌ જાણીએ છીએ જોઈએ છીએ અનુભવીએ છીએ કે મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનો વ્યાપ આજે દેશ વિદેશમાં થઈ રહ્યો છે. મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયની કીર્તિ ગામો ગામ ગવાઈ રહી છે પણ એ કાંઈ એમનેમ થતું નથી. એની પાછળ સમગ્ર ધર્મકુળનો રાત દિવસનો અથાક પરિશ્રમ હોય છે. પૂજ્ય મહારાજશ્રી હોય આપણા લાડીલા લાલજી મહારાજશ્રી હોય બહેનો માટે પૂજ્ય ગાદીવાળાશ્રી હોય કે શ્રી રાજા હોય રાત દિવસ જોયા વગર અથાક પરિશ્રમ જ્યારે સમગ્ર ધર્મકુળ અને સંતો આપણા સત્સંગીઓ પાછળ કરી રહ્યું છે ત્યારે આ સંપ્રદાયની કીર્તિ છવાઈ રહી છે અને આ સંપ્રદાયને આપણને અતોલ સુખ આવી રહ્યું છે. આવું ને આવું સુખ આપણને મળતું રહે સંપ્રદાયની પુષ્ટિ થતી રહે એના માટે મહારાજશ્રીનો રાત દિવસનો દાખલો હોય છે. આપણે હમણાં જોઈએ તો કેટકેટલા ભવ્યાતિ ભવ્ય ઉત્સવ તમે જો પર્વ મહોત્સવ નરનારાયણ દેવનો મહોત્સવ ઉત્સવ મૂળી ઉત્સવ આપણા ભુજ પ્રદેશનો ઉત્સવ નરનારાયણ દેવનો ઉત્સવ અરે આચાર્ય પંચાશત ઉત્સવ ગણીએ કેટલાય ઉત્સવ મહારાજશ્રીની લાલજી મહારાજશ્રીની અધ્યક્ષતામાં અને કેટલાય પરિશ્રમથી પૂર્ણ થયા. આ મહારાજશ્રી છે ને આપણે દેશ વિદેશમાં જઈએ પણ સંપ્રદાયનું સુખ મળતું રહે આપણા દીકરાઓને સંપ્રદાયનું સુખ મળતું રહે. મહારાજશ્રીને આશીર્વચન પણ આપણે સાંભળતા હોઈએ તો વારે ને ઘડીએ કહેતા હોય કે દીકરાઓ છે ને આજે સંપ્રદાયના અમારા દીકરાઓ છે ને જે નવની આવનારી પેઢી છે ને એમને સુખ મળતું રહે એના માટે ગામો ગામ ફરીને દેશ વિદેશમાં જઈ જઈને પણ આપણને આવા મંદિરો કરાવી આપે છે જેમાંથી બેસીને આપણે શાંતિથી ભજન કરી શકીએ. એક વ્યવહારની દ્રષ્ટિએ વિચારીએ તો આપણે સૌ આ ઓસ્ટ્રેલિયામાં આવીએ ઘણા લોકો અમેરિકા જાય લંડન જાય આપણે સૌ વિદેશોમાં જતા હોઈએ શાના માટે જતા હોઈએ? આપણો તો મુખ્ય ધ્યેય સ્વાર્થીપણું જ હોય ને કે કંઈક બેટર ઓપોર્ચ્યુનિટી મળે કે કંઈક આપણું સારું થાય એના માટે થઈને આપણે જતા હોઈએ. પણ આપણે જ્યારે વિદેશોમાં જઈએ ને તો સંતો અને મહારાજશ્રી આપણી ચિંતા કરે છે કે ત્યાં જઈને પણ આ સંપ્રદાયનો દીકરો છે ને દુઃખી ના થાય એને ક્યાંય બીજે ના જવું પડે એના માટે થઈને આવા મંદિરો રોજ મહારાજશ્રી બનાવે છે અને વારે ઘડીએ આવતા રહે છે સંપ્રદાયની પુષ્ટિ કરતા રહે છે. સંતો છે સંતો સદાય કદાચ અહીંયા આવી શકતા હોય ના શકતા હોય પણ ત્યાં બેઠા બેઠા સદાય આપણી ચિંતા કરતા રહેતા હોય છે. આમાં ઘણા કેવા હરિભક્તોને પૂછો ને તો વારે ઘડી અઠવાડિયે 10 દિવસે 15 દિવસે સંતો સામેથી ફોન કરીને સંપ્રદાય કેવો છે ત્યાં સત્સંગ કેવા છે સત્સંગીઓ સુખી છે એની જાણ લેતા રહેતા હોય છે. તો આવા સંતો આવા મહારાજશ્રી જ્યારે આપણી સભામાં ઉપસ્થિત છે તો આપણે એમનું અભિવાદન કરવું છે. તો સૌ પ્રથમ મહારાજશ્રીના સ્વાગત માટે અભિવાદન માટે અર્જનભાઈ રાજાણીને વિનંતી કરીશ કે અહીંયા પધારો અને મહારાજશ્રીને ફૂલહારથી એમનું સ્વાગત કરજો.
બોલો શ્રી નર નારાયણ દેવની જય. સભામાં ઉપસ્થિત રામકૃષ્ણ દાસજી સ્વામી ના સ્વાગત અને અભિવાદન માટે નિમેશભાઈ પટેલને વિનંતી કરીશ કે આવો નિમેશભાઈ, રામકૃષ્ણ દાસજી સ્વામીનું સ્વાગત અને અભિવાદન કરશો. શ્રી હરે કૃષ્ણ મહારાજની જય. સભામાં ઉપસ્થિત નારાયણ મુનિદાસજી સ્વામીના સ્વાગત અને અભિવાદન માટે વશરામભાઈ રાજાણીને વિનંતી કરીશ કે વશરામ ભગત આગળ આવો અને નારાયણ મુનિદાસજી સ્વામીનું સ્વાગત કરજો. વશરામ ભગતને સેવાનું અંગ છે ને, મંદિરમાં જેવા આવે એટલે કિચનની સેવા હોય ને ત્યાં સુધી ત્યાં એમાં હોય છે, તો વશરામ ભગત સેવામાં વ્યસ્ત છે. તો જિજ્ઞેશભાઈ પટેલને વિનંતી કરીશ કે જિજ્ઞેશ ભગત આપણને આવીને નારાયણ મુનિદાસજી સ્વામીનું સ્વાગત અને અભિવાદન કરશે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આપણા નિજ મંદિરમાં કેટલાય સમયથી સેવા બજાવી રહેલા અને હજી પણ આપણને મહારાજની સેવા કરતા રહેવાના છે અને કથા વાર્તાનું સુંદર રસપાન કરાવતા રહેવાના છે એવા શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી જ્યારે ઉપસ્થિત છે, તો હિરલભાઈ પટેલને વિનંતી કરીશ કે અકાઉન્ટિંગની સેવામાં વ્યસ્ત છે. હિરલભાઈ પટેલ આગળ પધારજો અને શ્રીજી સ્વરૂપ સ્વામીનું સ્વાગત અને અભિવાદન કરશો. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય. સુંદર આપણે સંતો અને આચાર્ય મહારાજશ્રીનું ભવ્યાતિભવ્ય આગમન અને સ્વાગત કર્યું. હવે આપણે પાર્ષદ વનરાજ ભગતના સ્વાગત અને અભિવાદન માટે અંકિતભાઈને વિનંતી કરીશ કે અંકિતભાઈ આવો અને પાર્ષદ વનરાજ ભગતનું સ્વાગત કરજો. શ્રી રાધા કૃષ્ણ દેવની જય. ખૂબ જ સુંદર આજની અક્ષરધામ તુલ્ય દિવ્ય સભામાં મહારાજ શ્રી સાક્ષાત ઉપસ્થિત છે તથા સંતો ઉપસ્થિત છે, ત્યારે હવે વધારે સમય વ્યતીત નહીં કરતા આપણને શ્રીજી સ્વરૂપ સ્વામીએ સુંદર આશીર્વચન પાઠવ્યા. હવે નારાયણ મુનિ સ્વામીના ચરણોમાં વિનંતી કરીશ કે આપણને એમની દિવ્ય વાણીનો લાભ આપે. તો પૂજ્ય નારાયણ મુનિ સ્વામી. અવતીર્ય નિજાક્ષરાત પરા દેહમૂર્ત્યાંબધરી વને સ્થિત ભુવિ ભારત જીવ શરમણે નરનારાયણ દેવ પાહી માં. સર્વ અવતારના અવતારી પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ નિજ મંદિરની અંદર બિરાજમાન ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ આદિક દેવોના દિવ્ય સાનિધ્યમાં આજની આપણી આ પવિત્ર સત્સંગ સભાની અંદર ઉપસ્થિત પરમ પૂજ્યપાદ ધર્મધુરંધર 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી તેમજ સંપ્રદાયના વિદ્વાન વક્તા સદગુરુ શાસ્ત્રી સ્વામી રામકૃષ્ણદાસજી સ્વામી અહીંયા મંદિરમાં ખૂબ હરિભક્તોને સત્સંગ કથા વાર્તાનું સુખ આપતા એવા સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રીજી સ્વરૂપ સ્વામી, મંદિરના સર્વે કમિટી મેમ્બરશ્રીઓ, શ્રીજી મહારાજના દરેક લાડીલા ભક્તજનો બધાને ભાવતી જય સ્વામિનારાયણ. આજે પવિત્ર એકાદશીના દિવસે આપણને દર્શન અને આશીર્વાદ આપવા માટે ઘણા બધો સમય થયો. ઘણા બધા વર્ષોથી આ કોવિડ આવ્યો અને કોવિડ પછી પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રી સામે ચાલી અને આપણને સૌને દર્શન અને આશીર્વાદ આપવા માટે જ્યારે પધાર્યા છે, એકવાર જોરદાર તાળીઓથી આપણે મહારાજશ્રીનું સ્વાગત અભિવાદન કરીએ. આમ જોવા જઈએ તો ઘણો બધો સમય થયો અને હજી આ પ્રતિષ્ઠા ઉત્સવને યાદ કરીએ ને તો હજી એમ લાગે કે હજી કાલ સવારની જ વાત હશે. ભક્તો, આજથી જ્યારે આ મંદિરનો આખું મંદિરનું કામ ચાલતું હતું ત્યારે પૂજ્ય રામસ્વામી સાથે અમે લગભગ એક મહિના સુધી અહીંયા રહ્યા હતા અને ખૂબ સત્સંગ અને હરિભક્તો સાથે સેવા કરવાની બહુ આનંદ આવ્યો હતો અને હજી પણ એ દિવસોને યાદ કરીએ ને તો હજી પણ આંતરમાં આનંદ થાય
કે આવું સુંદર મંદિર જ્યારે મહારાજશ્રીની દેખરેખ નીચે. આ મેલબોર્ન મંદિર એટલા માટે આપણે મહત્વનું છે કે આની અંદર એક એક વસ્તુ છે ને એ મહારાજશ્રીએ સિલેક્ટ કરેલી છે. કારણ કે ઘણા બધા મંદિરો થતા હોય પણ એમાં સંતો અને હરિભક્તો બધું નક્કી કરતા હોય, પણ આ મૂર્તિ હોય કે પછી સિંહાસન હોય કે આપણા મંદિરનો લોગો હોય, એ બધું જ મહારાજશ્રીએ સિલેક્ટ કરી અને આપણને આપ્યું છે. ભક્તો, આપણે બહુ ભાગ્યશાળી છીએ કે હજી પણ દેશમાં ઘણા બધા એવા ગામડાઓ છે, ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં હરિભક્તો ભગવાનનું ભજન કરે છે, પણ હજી સુધી એમને આવા મંદિરની કે આવા ભગવાનની પ્રાપ્તિ નથી થઈ. પણ આવા દૂર દેશમાં પણ આવીને આપણને મહારાજશ્રીએ આ સંતોએ ખૂબ દાખલો કરી અને આવા મંદિરની અને આવા ભગવાનની આપણને પ્રાપ્તિ થઈ છે. હજી પણ દેશમાં જોઈએ ને તો ગરીબ ભક્તો ઘણું ભગવાનનું ભજન કરતા હોય, પણ હજી સુધી એને આવા મંદિરની પ્રાપ્તિ નથી થઈ. અરે ભક્તો, મહારાજશ્રીએ આપણી ચિંતા કરી, આપણા દીકરા દીકરીઓ હોય એની અંદર એ સત્સંગ જળવાઈ રહે, એ સંસ્કાર જળવાઈ રહે, આપણી આવતી પેઢી પણ સુરક્ષિત થાય એવા શુભ ભાવનાથી મહારાજશ્રીએ આપણા ઉપર કૃપા કરી અને ખૂબ સુંદર મંદિર આપણને નિર્માણ કર્યું. અને ભક્તો, અમને પણ આનંદ થાય કે આપ સૌ હરિભક્તો આ મંદિરમાં આવીને ખૂબ ભગવાનનું ભજન કરો છો. અમારા જૂના સંતો અને સંતોની વાતોમાં પણ લખ્યું છે કે ગામનો સત્સંગ, આપણે બધા હરિભક્તોને પૂછીએ ને કે ભાઈ અહીંનો સત્સંગ કેવો ચાલે છે, એટલે આપણે તો કોઈ દિવસ નબળું બોલીએ નહીં. મેલબોર્નમાં આવીને પછી અહીંના ચાર પાંચ હરિભક્તોને પૂછીએ કે સત્સંગ કેવો ચાલે છે, તો કે સ્વામી બહુ સારું છે, બહુ સારું છે, કોઈ નબળું બોલે નહીં. પણ અમારા સંતો એક વાત બહુ સુંદર કહેતા કે ગમે તે ગામ હોય, ગમે તે શહેર હોય કે ગમે તે મંદિરનો સત્સંગ, ત્યાં કેવું ભગવાનનું ભજન થાય છે, ક્યાં કેટલા હરિભક્તો ભગવાનના દર્શન કરવા આવે છે, એ જો તમારે જાણવું હોય ને તો ભગવાનના દર્શન કરો ને, એટલે તમને ખબર પડી જાય. ભગવાનના દર્શન કરો અને ઘનશ્યામ મહારાજ હસતા હોય ને, એટલે સમજી લેવાનું કે અહીંનો સત્સંગ બહુ સુરક્ષિત છે અને ભક્તો બહુ ભગવાનનું ભજન કરે છે. આજે ભગવાનના દર્શન કર્યા અને જેવા પ્રતિષ્ઠામાં મહારાજશ્રી પધરાવીને ગયા હતા ને, એનાથી પણ આનંદિત એ ઘનશ્યામ મહારાજના દર્શન આપણને આજે થઈ રહ્યા છે. બસ આજના દિવસે ભગવાન સ્વામિનારાયણના ચરણમાં એ જ પ્રાર્થના કરીએ. ભક્તો, આવો સુંદર મંદિર, આવા ભગવાન, આવા ધર્મકુળ જેવો આપણની સતત ચિંતા કરતા રહે છે મહારાજશ્રી, જ્યાં પણ જાય ને એટલે ભક્તોને એક જ વસ્તુ કે ભગવાન રાખજો, એટલે બીજું બધું ઓટોમેટિક આવી જશે. અને આપ સૌ હરિભક્તોએ ખૂબ ભગવાનને રાખ્યા છે. આપણે સૌ નરનારાયણ દેવનું ભજન કરી, ભગવાન સ્વામિનારાયણનું ભજન કરી અને અંતે ભગવાનના ધામની આપણને પ્રાપ્તિ થાય એવી આજના દિવસે ઘનશ્યામ મહારાજના ચરણમાં પ્રાર્થના. ખૂબ જ રૂડા આશીર્વચન આપણને નારાયણ મુનિ સ્વામીએ પાઠવ્યા. એકવાર જોરદાર તાલીઓથી નારાયણ મુનિ સ્વામીનું આપણે અભિવાદન કરીએ. સ્વામીએ સરસ વાત કરીને કે આ મંદિર તો મહારાજશ્રીનું ઘર છે. ઘરમાં જેમ નાની નાની વસ્તુ હું તમે ઘર બનાવતા, નાની નાની વસ્તુ આપણે જાતે સિલેક્ટ કરીએ, એમ બીજા મંદિરો થતા હશે, પણ આપણા મંદિરમાં તો નાની નાની વોલની ડિઝાઇનથી લઈને મંદિરના લોગો સુધી મહારાજશ્રીએ જાતે સિલેક્ટ કરીને આપ્યું છે. એટલે મંદિર પ્રત્યે અને એમાંય આપણા મંદિર પ્રત્યે તો મહારાજશ્રીને કેટલો લગાવ અને પ્રેમ ભાવના છે એના પરથી જ સાબિત થઈ જાય છે. આપણે જાણીએ છીએ કે મહારાજશ્રીનું શિડ્યુલ ઘણું વ્યસ્ત હોય છે. આજે દેશ વિદેશોમાં ઘણા નરનારાયણ દેવ દેશ તાબા હેઠળના મંદિરો પ્રવર્તેલા છે. સતત એમને ક્યાંક ને ક્યાંક આવવા જવાનું રહેતું હોય, પણ એમાંથી પણ કોરોનાની બોર્ડર પૂરી થઈ, કોરોનાનું લોકડાઉન પૂરું થયું અને ઉત્સવો જ્યારે દેશમાં પૂરા થયા એટલે મહારાજશ્રીએ તરત જ ઓસ્ટ્રેલિયા વિચરણનો કાર્યક્રમ આપણા સૌ માટે ગોઠવ્યો, એના માટે આપણે બધા બહુ સદભાગી છીએ. સ્વામીએ બીજી સરસ વાત કરી કે આ મંદિરો કરવા પાછળનું સૌથી મોટું કારણ શું, તો આવનારી પેઢી જળવાઈ રહે, સત્સંગ જળવાઈ રહે, આપણા દીકરા દીકરીઓ જે થાય એમને પણ આ સત્સંગનું સુખ આપણને મળ્યું છે એમને મળતું રહે. તો એવી જ કોઈક બાળમંડળની પ્રવૃત્તિઓ આપણા મંદિરમાં પણ સ્વામીની પ્રેરણાઓથી ચાલતી હોય છે. એમાંથી બે ત્રણ દીકરાઓએ આજે મહારાજશ્રી આવે છે તો એમણે થોડુંક કોઈકે
પ્રવચન, કોઈ કે કીર્તન, કોઈ કે કીર્તનનો અનુવાદ એવું તૈયાર કર્યું છે. તો સૌ પ્રથમ સ્મિત પટેલ અને તનય પટેલને રિક્વેસ્ટ કરીશ કે આગળ આવશે, આપણને નરનારાયણ દેવ અષ્ટક ગાઈ સંભળાવશે, અને એટલું જ નહીં પરંતુ નરનારાયણ દેવ અષ્ટકનો અર્થ પણ આપણને સંભળાવશે. તો સ્મિત પટેલ અને તનય પટેલ. આજે અમે નરનારાયણ દેવ અષ્ટકમ ગાઈશું અને અર્થ સમજાવીશું. નરનારાયણ દેવ જય ભવતી જની જાક્ષ રાત પરા દેહ મૂર્ત્યમ ભદરે વનેશિ ભુવિ ભારત જીવ શર્મણે નર નારાયણ દેવ પાહિ મામ. નરનારાયણ દેવ પાહી મામ એટલે હે નરનારાયણ દેવ અમારી રક્ષા કરો. પોતાના અક્ષરધામમાંથી જેમને મૂર્તિ એટલે કે ભક્તિમાતા થકી અવતાર ધારણ કર્યો છે અને જે બદ્રીના વનમાં રહ્યા છે તથા પૃથ્વી પરના ભરતકંઠના જીવોના શરમણ એટલે કલ્યાણ માટે પ્રગટેલા હે નરનારાયણ દેવ અમારી રક્ષા કરો. યદુપર્યવ કૃપા તવ સનરો દૃષ્ટિ મિહારતિ ક્ષણ ન પર સુરસતમોન્યથા નરનારાયણ દેવ પાહી મામ. હે પ્રભુ, જેના ઉપર તમારી કૃપા થાય એ જ તમારા દર્શન કરી શકે, એ સિવાય બીજા મોટા દેવો પણ તમારા દર્શન આવી શકતા નથી, એવા હે નરનારાયણ દેવ અમારી રક્ષા કરો. પ્રથિતમ ચ બૃહદ્રતમ તયા જનતાયા નિજ ધામ લબ્ધે અવબોધનમૃતમ ભુવિ નરનારાયણ દેવ પાહી મામ. લોકોને તમારા ધામની પ્રાપ્તિ થાય એ માટે તમે બ્રહ્મચર્ય વ્રતનો ફેલાવો કર્યો છે. જીવોને આનું અવબોધન કરાવી રહેલા હે નરનારાયણ દેવ અમારી રક્ષા કરો. જગતો જનનમ હિ પાલનમ પ્રલયમ ચાપિ કરોષિ નિત્યદા રચ સાતમ સાચ સત્વતો નરનારાયણ દેવ પાહિ મામ. જગતનું જનન એટલે ઉત્પત્તિ, પાલન અને પ્રલય તમે સત્વ રાજસ અને તામસ ગુણો વડે તમે નિત્ય કરો છો, એવા હે નરનારાયણ દેવ અમારી રક્ષા કરો. ઋષિ રૂપ ધરમ તપરશરામ તવ મન્યે કદાપિ ક્ષણમ સબ વિશ્વતમ ચ નારકી નરનારાયણ દેવ પાહિ મામ. બધા અવતારો જુદા જુદા રૂપે રહેલા હોય છે. નરનારાયણ દેવ તમે ઋષિ રૂપે રહીને તપ કરી રહ્યા છો. જો કોઈ કદાચ તમારું અપમાન કરે તો એ કાયમને માટે નરકમાં જાય, એવા હે નરનારાયણ દેવ અમારી રક્ષા કરો. તવ મૂર્તિ રિયમ સુખાતયે જનતાયા કિલ તાપ શાંતયે મરણાશ્ય જયાય નિત્યતા નરનારાયણ દેવ પાહિ મામ. જગતના બધા જીવોની રક્ષા માટે તમે યુગે યુગે અવતાર ધારણ કરો છો. અત્યારે હરિકૃષ્ણ સ્વરૂપે ધારણ કરી રહેલા નરનારાયણ દેવ અમારી રક્ષા કરો. જગદન્યતનુ સ્થાવિતુ દર્શિત્વં ચ યુગે યુગે ધવે હરિકૃષ્ણ તનુ સ્ત્વયા ધૃતા નરનારાયણ દેવ પાહિ મામ. તમારી મૂર્તિ આ લોકમાં સુખ અપનારી છે અને ત્રિવિધ તાપને ખરેખર શાંત કરનારી છે. તમારું ભજન જન્મ મરણના ફેરામાંથી સદાય મુક્તિ અપાવનારું છે, એવા હે નરનારાયણ દેવ અમારી રક્ષા કરો. વિતિ શંભુ મુખા મલ વ્રજ શરણો તે સ્વતતમ સમર્ચતિ પરમં દરતશ્ચ ચિંત્યતિ નરનારાયણ દેવ પાહિ મામ. વિધિ એટલે બ્રહ્મ, શંભુ એટલે શિવજી અને અમર એટલે બીજા
દેવો એ બધાય સતત તમારા ચરણની પૂજા કરે છે અને પરમ આદરથી તેનું સતત ચિંતન કરે છે, એવા હે નરનારાયણ દેવ અમારી રક્ષા કરો. નર નારાયણ દેવ પાહી મામ. જે વિદેશોમાં કદાચ એમ કહેવાય કે અંગ્રેજી સિવાય ઇંગ્લિશ સિવાય છોકરું કંઈક બોલે ને તો આપણને ગર્વ થાય, એવા દેશોમાં બેઠા બેઠા છોકરાઓ સંસ્કૃતની સ્તુતિઓ બોલી ગયા. એકવાર જોરદાર તાલીઓથી એમને વધાવજો. આજ આ મંદિરો જે બંધાવ્યા છે ને એનો પ્રતાપ છે કે આ મંદિરોમાં રોજ આવે ને તો છોકરાઓ રોજ નિજ મંદિરમાં આપણા સ્તુતિ રોજ ગવાતી હોય. હવે નાના નાના દીકરાઓને એ સ્તુતિ એની જાતે મોઢે થઈ ગઈ છે. સંસ્કૃતમાં 8-8 પદો શું બોલે છે કદાચ આપણને ના ખબર હોય, આપણે રોજ ગઈ નાખતા હોઈએ, પણ એનો સંસ્કૃત ભાષામાં બોલવાનું પાછો ગુજરાતીમાં અનુવાદ દીકરાઓએ ખૂબ જ સરસ કહી સંભળાવ્યો. એવી જ રીતે આપણા સંપ્રદાયમાં ધર્મકુળનું અનેરું મહત્ત્વ છે. ધર્મકુળ એટલે કે મહારાજના પોતાના વંશજ, એવા જ મહારાજના સપ્તમ વંશજ એવા આચાર્ય મહારાજ શ્રી આપણી સભામાં ઉપસ્થિત છે. ત્યારે જય પટેલ નામનો એક દીકરો આગળ આવશે અને આપણને આચાર્યનો મહિમા ટૂંક શબ્દમાં કહી સંભળાવશે. તો જય પટેલ. એક દિવસ શ્રીજી મહારાજ વડતાલમાં વિશાળ સભા ભરીને બેઠા હતા ત્યારે બોલ્યા કે અમે આ ધરતી ઉપર આવી સત્શાસ્ત્રોની રચના કરવી, મંદિરો બંધાવ્યા અને અમારા સ્વરૂપો પધરાવ્યા, હવે આ ધર્મધુરા બીજાને સોંપવી છે, તો તમે કહો કે આ ગાદી કોને સોંપીએ? ત્યારે સત્સંગની માં એવા મુક્તાનંદ સ્વામી બોલ્યા કે હે મહારાજ, આપના સ્થાન ઉપર તો આપનું ધર્મકુળ જ શોભે. ઘણા વર્ષો પહેલાં ગુરુ રામાનંદ સ્વામીએ મુમુક્ષોને દીક્ષા આપવાનો અધિકાર ધર્મદેવ અને ભક્તિમાતાને આપ્યો હતો અને એ પછી આ અધિકાર કેવળ આપને આપેલો છે, માટે આપના સ્થાન તો ધર્મકુળ જ શોભે. આખી સભાએ આ વાતને વડવી લીધી. વિક્રમ સંવત 1882 કારતક સુદ એકાદશીના દિવસે મહારાજે પોતાના મોટા ભાઈ રામપ્રતાપજીના દીકરા અયોધ્યા પ્રસાદજી અને નાના ભાઈ ઈચ્છારામજીના દીકરા રઘુવીરજીને દત્તક પુત્ર તરીકે અમદાવાદની ગાદી અને વડતાલ ગાદી ઉપર ધર્મની રક્ષા અને હરિભક્તોના શ્રેયને અર્થે ત્યાગી અને ગૃહસ્થના આચાર્ય પદ ઉપર સ્થાપના કરી. નિષ્કુળાનંદ સ્વામીએ કીધું, મારા ધામમાં આવવા સહુરે, એવા કર્યા ઉપાય મે બહુ રે, સર્વે ઉપાય કીધા છે સારા રે, તેમ તરશે જીવ અપારા રે, પણ છેલ્લો છે આજે ઉપાય રે, બહુ જીવ તરશે અમાય રે, ધર્મવંશી આચાર જ ધાર્ય રે, ગુરુ કરી ગાદી એ બેસાર્ય રે, કામ કર્યું છે એ સારું રે, મન મન્યું છે બહુ અમારું રે, કજે એ છે કા ધર્મનું કુળ રે, માટે એ વાતનું ઊંડું મૂળ રે, જેવું અમારો કુળ મન છે રે, તેને તુલ્ય બીજું કેમ થશે રે, માટે વિચારીને વાત કીધી રે, ઘણું સમજીને ગાદી દીધી રે, માટે સૌ રે જો એન વચન રે, ત્યાગી ગૃહી સહુ એક મન રે, ધર્મવંશી આચાર જમાય રે, સદા રાખ્યો છું મારી ઈચ્છાય રે, એમ જાની લે જો સહુ જાન રે, એમ બોલી શ્રી ભગવાન રે, એમ જાની લે જો સહુ જાન રે, એમ બોલીએ શ્રી ભગવાન રે. અત્યારે આપની વચ્ચે પૂજ્યપદ મહારાજ શ્રી
દર્શન આપી રહ્યા છે તો આપના મોટા ભાગ્ય છે. લવ યુ માણા શ્રી. જેવું અમારું કુળ મનાશે તેને તુલ્ય બીજું કોણ થશે રે. આ જગતમાં ગણાતા હોય ના હોય આપણને ખબર નથી, પણ જગતમાં ગણાતા ઘણા મોટા વિદ્વાનો જે વાત ના સમજી શકે એ નાનકડી વાત આ બાળકો સમજી જાય છે કે જેવું આચાર્ય મહારાજશ્રી જેવું ધર્મનું કુળ ગણાશે એવું બીજું કોઈ કુળ થશે નહીં. અને આ ગાદી ઉપર તો આચાર્ય મહારાજશ્રી શોભે. આવી સુંદર વાત આપણને જય પટેલે કહી સંભળાવી. હવે મંદિરોનો કેટલો મહિમા હોય છે, મંદિરોમાં સેવા કરવાની કેટલી પ્રાપ્તિ હોય છે, મંદિરોના બાંધકામ થતા હોય એમાં સેવા કરી હોય એનું કેવું મોટું ફળ પ્રાપ્ત થતું હોય છે એની નાનકડી વાત આપણને દિવ્ય પટેલ રજૂ કરશે. તો દિવ્ય પટેલ આગળ આવશે અને મંદિરોનો મહિમા જણાવશે. આજે આપના સંગા લાડીલા મહારાજશ્રી આપના અંગ જ્યારે પધાર્યા છે ત્યારે હું મંદિરના મહિમાની કેટલીક વાતો મારી સમજણ પ્રમાણે તમારી આગળ કહીશ. આપના સંપ્રદાયમાં મહારાજે ત્યાગનો પક્ષ ભરો કરાવીને મંદિર કરાવ્યા જેથી કરીને ઉપાસના ટકી શકે, અને એમ કરતા મહારાજે નવ નવ મંદિર સંપ્રદાયને ભેટ આપી છે. એવી જ રીતે મહારાજ પણ આપને ભજનનું સુખ આવે એ માટે મંદિર બનાવી આપ્યું છે. આ પણ આપનું મંદિર થવા જઈ રહ્યું છે એ ઉત્સાહની વાત છે. મંદિરના બંધકામનો અનેરો મહિમા છે. જેમ કે નાવડામાં હીરા શેઠ મંદિર કરાવતા હતા, એ જ ગામના એક બહેન હરિભગતને સમાધિ થઈ અને અક્ષરધામમાં ગયા અને ત્યાં જોયું કે સોનાના મહેલ બંધાતા હતા. એમને મહારાજને પૂછ્યું કે આ કોના માટે છે, તો મહારાજ કહે કે હીરા શેઠ નીચે અમારું મંદિર બનાવે છે તો એમના માટે અમે અહીંયા સોનાના મહેલ બનાવીએ છીએ. મહારાજ કેવા રાજી થયા હશે. આપના કાલુપુર મંદિરનો એક સ્તંભ મહારાજના રાજીપાની સાક્ષી પૂરે છે. 160 બળનો પથ્થર ગાડા નાખીને લાવતા જ્યારે બળદનો પગ ભાંગ્યો ત્યારે અંકેવાડિયા ગામના જીવા ભગતે પોતે ગાડા સાથે જોડાઈને એ પથ્થર મંદિર સુધી પહોંચાડ્યો. મંદિરે રાજી થઈને મહારાજે રાજી થઈને વરદાન આપ્યું કે જે આ સ્તંભને ભેટશે અને અક્ષરધામમાં તરી જઈશ. ગઢપુરમાં પણ મંદિરનું બંધકામ ચાલતું હતું ત્યારે મહારાજે પોતે માથે ઈંટ ઉપાડીને સેવાનો મહિમા સમજાવ્યો છે. તો અત્યારે આપણે ગ્રીફિત મંદિરની સેવા કરવાનો આવો રૂડો અવસર મળ્યો છે, તો એનો આપણે સૌ લાભ લઈએ. ખૂબ જ સરસ મંદિરનો મહિમા આપણને દિવ્ય પટેલે સમજાવ્યો કે મંદિરમાં સેવા કરવાનું કેવું ફળ હોય છે. નેવાડા ગામના ભગતની હીરા શેઠની વાત કરીને કે એ ગામના કોઈ બેન હરિભગત ઉપર સમાધિમાં જઈને જોયું તો ત્યાં અક્ષરધામમાં સોનાના મહેલ બંધાતા હતા. તો એને એમ થયું કે અહીંયા અક્ષરધામમાં સોનાના મહેલ કોના માટે. એણે વળી કુતૂહલવશ પૂછ્યું એ બહેને કે આ મંદિર કોના માટે સોનાના મહેલ તૈયાર થાય છે. ત્યારે મહારાજે કીધું કે નીચે અમારો હીરા શેઠ અમારું મંદિર કરાવે છે એ જ્યારે અક્ષરધામમાં અમે તેડી જઈશું ને અમે એમને સોનાના મહેલમાં રાખશું. આવો તો મંદિરોની બાંધકામની સેવા કરવાનો અનેરો મહિમા આપણને દિવ્ય પટેલે કહી સંભળાવ્યો. એકવાર તમામ છોકરાઓ માટે દીકરાઓ માટે દીકરીઓ માટે એકવાર જોરદાર તાલીઓ વધાવશો. ઘણા બાળકો પ્રવચન આપવામાં ઘણા કીર્તન ગાવામાં હોશિયાર હોય, એમાં આર્ટનું પણ અનેરું મહત્ત્વ છે. ઘણા બાળકો કળામાં હોશિયાર હોય, એવો જ અમારે એક ઓમ શીતલભાઈ પટેલ કરીને બાળક છે, એણે અહીંયા સુંદર મહારાજનું પોર્ટ્રેટ તૈયાર કર્યું છે અને એની ખાસ ઈચ્છા છે કે આવું સુંદર ડ્રોઈંગ તૈયાર કર્યું છે તો એની પર સોનાની મહોર મરાવી છે. સોનાની મહોર મરાવી છે એટલે એને મહારાજશ્રીના હસ્તાક્ષર આની ઉપર જોઈએ છે.
તો મારા શ્રીના ચરણોમાં વિનંતી કરીશ કે આ પોર્ટ્રેટ હું એની પાસે લાવું, અને ઓમ શીતલભાઈ પટેલ દીકરો ખાસ એ જ આગળ પધારે ને એના હસ્તે જ મહારાષ્ટ્રીની પાસે એમને હસ્તાક્ષર લે. તો ઓમ પટેલ સત્વરે આગળ આવજે. ખૂબ જ સુંદર ઓમ પટેલે આ પોર્ટ્રેટ ખૂબ જ સુંદર ઓમ પટેલે આ જે પોર્ટ્રેટ બનાવ્યું હતું એની પર મહારાજશ્રીએ સુંદર પોતાના હસ્તખત લખીને આખો સુંદર મેસેજ પણ લખી આપ્યો છે અને નિરખી નિરખીને નિહાળ્યું. આપણે આજ તો રૂડા ભાગ્ય છે કે બાપજી આપણી સભામાં ઉપસ્થિત હોય અને દીકરા દીકરીઓના આવા સુંદર કાર્યને નિરખે વધાવે. તો આવો સુંદર કાર્યક્રમ આજની સાંજનો આપણે જઈ રહ્યો છે. આવા મોંઘેરા દિવસની વધારે ક્ષણો હવે વ્યતીત ન કરતા સદગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી રામકૃષ્ણદાસજી સ્વામીના ચરણોમાં વિનંતી કરું કે આપણને એમની દિવ્યવાણીનો લાભ આપે, તેમજ આપણા આગળના કાર્યક્રમને વધાવે. તરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદેય સદગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ. સર્વાવતારી પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ, એ જ ભગવાન શ્રી સ્વામિનારાયણ આ પૃથ્વી લોક ઉપર પધારી અને વિશ્વનું સૌથી પહેલું સ્વામિનારાયણ મંદિર કાળુપુર અમદાવાદમાં બંધાવી એમાં સ્વહસ્તે બાથમાં લઈને પધરાવેલા મહાપ્રતાપી શ્રી નરનારાયણ દેવની આ છત્ર છાયાનું આપણું આ મેલબર્ન મંદિર અને મેલબર્ન મંદિરમાં બિરાજમાન સર્વે દેવોના પાવન સાનિધ્યમાં આજના યોગીની એકાદશીના પરમ પવિત્ર દિને આપણી સભામાં આપણને સૌને દર્શન આપવા માટે આશીર્વાદ આપવા માટે પધારેલા શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજશ્રી, સાથે પધારેલા પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, પૂજ્ય સ્વામી પાર્ષદ વરદાજ ભગત, અત્રેના મંદિરમાં રહી અને સેવા પૂજા કરતા કોઈ ભગત મારા નારાયણ મહારાજ, એના મંદિરના તમામ વ્યવસ્થાપક તેમજ કમિટીઓ તથા સભામાં ઉપસ્થિત શ્રીજી મહારાજના પાલા લાડીલા આપ સર્વે ભક્તજનોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એકાદશી છે પણ તમે કોઈ નકોડી તો લગભગ અમારી જેમ નહીં જ કરી હોય. બહુ આનંદનો દિવસ છે. પ્રતિષ્ઠા થયા પછી પૂજ્ય મહારાષ્ટ્રી આજે પહેલી વાર આપણા મંદિરમાં આજે પધાર્યા છે ત્યારે એકવાર આપણે પૂજ્ય મહારાષ્ટ્રીને તાલીઓથી પધાર્યું. સાથે સાથે જેમને આપણે વિશેષ કરીને યુવાનોને બાળકો રાહ જોઈ રહ્યા છે એવા પરમ પૂજ્યપાદ લાલજી મહારાષ્ટ્રી, પરમ પૂજ્યપાદ મોટા મહારાજશ્રી, બહેનોના ગુરુ એવા ખંડ સૌભાગ્યવંતા પૂજ્ય ગાદીવાળાશ્રી, સમગ્ર ધર્મકુળે તેમજ પૂજ્ય મહારાજશ્રીના પણ લાડીલા અને આપણા બધાના લાડીલા અમારા ગુરુ અમદાવાદ મંદિરના મહંત પૂજ્ય સ્વામી તથા ત્યાંના સર્વે સંતોએ પણ આ મેલબોર્નના તમામ ભાઈઓ બહેનો યુવાનો માતાઓ બધાને ભાવથી ખૂબ જય સ્વામિનારાયણ પાઠવાય છે.
ખૂબ સુંદર વાતો આપણને પૂજ્ય શ્રીજી સ્વામીએ, પૂજ્ય મુનિ સ્વામીએ અને નાના નાના દીકરાઓએ પણ આપણને સત્સંગની ખૂબ સુંદર વાતો કહી. નહીં થાય બાપજી, આ બહુ ઓટોમેટિક વાળા છે ને, જો પાસે આપણા બધા માટે બહુ આજ આનંદનો અને ભાગ્યનો દિવસ છે. અમે સંતો પણ કાયમ એવું કથામાં કહેતા હોઈએ છીએ, મહારાષ્ટ્રી પણ કહેતા હોય છે અને આપણા શાસ્ત્રોમાં પણ એવું લખાણું છે કે જ્યારે જ્યારે મંદિરોમાં આપણે સેવા કરીએ, સેવાનો હેતુ મમત્વ ભાવનો હોય છે કે આપણે સેવા કરી હોય તો આપણને એમ લાગે કે આ મંદિર મારું છે. આવું અમે ઘણી વાર કીધું છે, સાંભળ્યું છે, પણ હું મુનિ સ્વામી બાપજી મેલબોર્ન મંદિરમાં આવ્યા ને તે બહુ મમત્વ અમને થયું. કારણ કે અહીંયા મંદિરનું જ્યારે રિનોવેશન ચાલતું હતું, આ સિંહાસન ઉભા થતા હતા, પડદા નખાતા હતા, બધું કામ ચાલતું હતું, ત્યારે એક મહિનો સુધી અહીં રોકાયેલા. પૂજ્ય મુનિ સ્વામીએ બહુ મહેનત કરેલી ને મેં થોડું થોડું ડાપણ ક્યાંક ક્યાંક કર્યું, પણ એ બધી સ્મૃતિઓ આજે યાદ આવે. બાપજી આ પડદાની તો એટલી મજા આવેલી, આ પડદો પ્રતિષ્ઠા થઈ ગઈ, પડદો ઓટોમેટિક, ભગવાન જાગે તો પડદો ખુલે, ભગવાન પોઢી જાય તો પડદો ખુલે જ નહીં. પછી તો ત્રણ દાડા સુધી તો ચમત્કાર લાગ્યો, ભગવાન પોઢે પછી પડદો ખુલતો નથી, ભગવાન જાગે તો જ પડદો ખુલે છે. પછી ખબર પડી સિંહાસનની લાઇટમાંથી પડદાનો કરંટ આપે. પેલા તો ચમત્કાર જેવું લાગ્યું કે આ જબરો ચમત્કાર છે, ઠાકોરજી ખુલે એટલે ભગવાન પોઢે એટલે પડદો ખુલતો જ નથી. ઘણી ઘણી સ્મૃતિ આ મેલબોર્ન મંદિરની છે અને આજે એ જ મંદિરમાં પરિવાર ઠાકોરજીના દર્શન કરીને, જેમ મુનિ સ્વામી કહ્યું તેમ, જ્યારે જ્યારે ભગવાનના દર્શન કરીએ ત્યારે અહીંના ભક્તો ઠાકોરજીનું કેવું ભજન કરતા હશે, કેવી સેવા કરતા હશે, એ સહેજે સહેજે ઠાકોરજીના મુખારવિંદમાં, ઠાકોરજીની મૂર્તિમાં એ ભક્તિ અને સેવા પ્રતિબિંબિત થતી હોય છે. આજે જ્યારે આવો રૂડો અવસર આપણા આંગણે આવ્યો છે, પૂજ્ય મહારાષ્ટ્રી પધાર્યા, એમાં પણ આજનો એકાદશીનો દિવસ, આ મંદિર આપણને મળે, સત્સંગ મળે, આવું ધર્મકુળ મળે, ત્યારે સહેજે સહેજે આપણા જીવનમાં ભગવાન પ્રત્યેની ભક્તિ, સેવા, સત્સંગ દ્રઢ થતો હોય. આપણે દર અઠવાડિયે મંદિરે તો આવીએ છીએ, પણ મંદિરે આવ્યા પછી આપણા હૃદયમાં ભગવાન પ્રત્યેની ભક્તિ વધે, આ સત્સંગમાં આપણી દ્રઢતા વધે, ધર્મ નિયમમાં મહારાજની આજ્ઞા પાળવામાં આપણો જીવ જરાક બળિયો થાય, કે આ સત્સંગની ફળશ્રુતિ. આ સત્સંગમાં કેવા કેવા બળિયા ભક્તો થયા. વઢવાણમાં કેસરમિયા કરીને ભગવાન સ્વામિનારાયણના બહુ સારા ભક્ત હતા, વાણજી મહેતા વઢવાણના કારભારી અને એના અંગરક્ષક તરીકેની નોકરી વઢવાણ રાજમાં આ કેસરમિયાને મળેલી. એટલે પછી કારભારી જ્યાં જ્યાં જાય તેમને પણ સાથે અંગરક્ષક તરીકે જવું પડે. આ વઢવાણના કારભારી મહેતા હતા એ ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે જરાક દ્વેષ બુદ્ધિ વાળા, એને સ્વામિનારાયણ ભગવાન બહુ ગમે નહીં. અને દ્વેષ કેવો હોય તો કે જેણે તમારું કંઈ ન બગાડ્યું હોય તો એનું હારું જોઈને તમને મનમાં બળતરા થાય, આનું નામ દ્વેષ. મારું બગાડ્યું હોય ને કંઈક અભાવ જાગે તો એને વેર કહેવાય, પણ જેણે તમારું કંઈ બગાડ્યું નહીં તોય એને જોઈને તમને બળતરા થાય, આનું નામ દ્વેષ. ભાણજી મહેતાને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે બહુ દ્વેષ. એકવાર વાણજી મહેતા વઢવાણથી ધાંગધ્રા આવ્યા, ધાંગધ્રામાં પોતાના ઉતારે બેઠા છે, ધાંગધ્રાના બધા અધિકારીઓ, વઢવાણના મોટા સાહેબ આવે એટલે બધા અધિકારીઓ પણ સાથે આવીને બેઠા છે. કેસરમિયા વાણજી મહેતાની પાછળ તલવાર લઈને ઉભા છે. એવામાં કોઈ બ્રાહ્મણ આવ્યો, તિલક ચાંદલો કરીને આવ્યો, ગળામાં કંઠી. એ વખતે સ્વામિનારાયણ ભગવાનનો બહુ પ્રતાપ ફેલાયેલો. આવી મને ખબર પડી કે મોટા સાહેબ વઢવાણથી આવ્યા છે ને બધા મોટા મોટા શેઠ ને મોટા મોટા માણસો બધા બેઠા હશે, તો લાવો ને કંઈક મને બે રૂપિયા મળી જાય. આવીને આખા ડાયરાને જેવા સ્વામિનારાયણ કીધા ને કહ્યું, ગરીબ બ્રાહ્મણ છું, મારે ગઢડે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા જવું છે, જો તમે મને કોઈ 5-25 રૂપિયા આપો તો મારે ભગવાન સ્વામિનારાયણના દર્શનની જાત્રા થઈ જાય. એના મનમાં એમ કે બધા સુખી સંપન્ન છે, સ્વામિનારાયણના ભગત કોક હશે તો મને 5-25 રૂપિયા આપશે. આવી લાલચેથી ને આવી સભામાં માગણી કરી ભાણજી મહેતા કે 25 નહીં, બામણ તને 50 રૂપિયા આપું. પણ તો તિલક ચાંદલો ભૂસી નાખ, કંઠી તોડી નાખ ને સ્વામિનારાયણને ગાળ દે ને. તો બ્રાહ્મણને ભગવાનનો મહિમા તો હતો નહીં, એને એમ કે ભગત સતત પૈસા મળશે, 25ના 50 મળતા હતા. તિલક ચાંદલોને તરત ભૂસી નાખ્યો, આપણે મેકડોનાલ્ડમાં જઈને ક્યારેક ભૂસી નાખીએ એમ.
તરત એને ચાંદલો ભૂસી નાખ્યો, કંઠી તોડી નાખી, અને પછી જ્યાં ગાળ દેવા તૈયાર થયો ત્યાં કેશરમિયાથી સહન થયું નહીં. કેશરમિયા કે પામણ બોલી વિચારીને બોલજે, હું સ્વામિનારાયણનો ભગત છું, જો સ્વામિનારાયણ એક શબ્દ વાંકો બોલ્યો ને તો મારી તલવાર ને તારું માથું, એક ઝાટકો મારીને તારું માથું કાપી નાખીશ, આવું બોલ્યા. કેશરમિયા તો ભાણજી મહેતાના વળી અંગરક્ષક હોય, ભાણજી મહેતા તો એના શેઠ કહેવાય, પોતે વઢવાણના મોટા સચિવ હતા. એટલે ભાણજી મહેતા બ્રાહ્મણને ઉશ્કેર્યો, બોલ બોલ, તમ તાર આવળી પસાય તો શું કરવાનું, આવું જરાક એની મશ્કરી કરી, હું બેઠો છું ને કે. બ્રાહ્મણ 50 રૂપિયાના લોભે આ મહેતાના ઉશ્કેરણીથી ત્યાં ભગવાન સ્વામિનારાયણને એક શબ્દ બોલ્યા, કેશરમિયા સહન કરી શક્યા નહીં, પાછળ ઊભા હતા ને કૂદીને આગળ આવ્યા. બ્રાહ્મણને કે આમ તો મારા વચને તલવારથી તારું માથું કાપત, પણ મને બ્રહ્મત્યાનું પાપ લાગે અને ભગવાન સ્વામિનારાયણ રાજી થાય નહીં, એટલે તને મારતો નથી, પણ તલવારની જે મૂઠો હોય ને હાથો, એ જોરથી એના માથામાં માર્યો. બ્રાહ્મણ લોહી લુહાણ થઈને ત્યાંથી રૂપિયા લીધા વિના ભાગ્યો. કેશર મિયાને પણ તરત ભાણજી મહેતા તે અહંકાર ગવાયો, નોકરીમાંથી કાઢી મૂક્યા. ત્યાંથી કેશરમિયા આવ્યા સીધા વઢવાણ. વઢવાણ આવીને પોતાના બિસ્તરા પોટલા બધા ભરી લીધા. પણ કેશરમિયાને એની ઉપર રાણી સાહેબનો બહુ રાજીપો હતો, બહુ ઈમાનદાર હતા, પ્રામાણિક હતા. થયું કે લાવો રાણી સાહેબને, હું જરાક જતા જતા કહેતો તો જાઉં કે રાણી સાહેબ મને નોકરીમાંથી કાઢ્યો છે તો હું હવે ગામ છોડીને જાઉં છું. કેશરમિયા ગયા રાણી સાહેબ પાસે, જૈન જોરથી જી હજુર કર્યા, રાણી સાહેબ રજા આપજો, મને નોકરીમાંથી બરખાસ્ત કર્યો છે એટલે હું વઢવાણ છોડીને જાઉં છું. રાણી સાહેબ કે તને બરખાસ્ત કોને કર્યો? તો કે ભાણજી, મેં તો વળી તને શું બરખાસ્ત કરે, આવા દે ને તું રે નોકરીમાં ચાલુ. રાણી સાહેબ કે પછી કોણ નોકરીમાંથી કાઢે? કેશરમિયાએ આવો પક્ષ રાખ્યો, પછી રાણીએ નોકરીમાં રાખ્યા. પછી એક દિવસ ગામમાં કોઈ ચોર આવ્યા ને ચોર બધું લૂંટીને ભાગ્યા ને સેનાએ પાછળ ભાગી, આમ કરતા કરતા ગઢપુર સુધી સેના પહોંચી. સાથીદારોએ બધાએ કેશરમિયાને કીધું કે તું જે સ્વામિનારાયણનું ભજન કરે સ્વામિનારાયણ ગામમાં છે ને? તો કે હા. તો કે ચાલો દર્શન કરવા જઈએ. તો કે ચાલો. બધા કે સ્વામિનારાયણ ભગવાન હશે કેમ? તો કે ભગવાન હશે, શું ભગવાન છે, છે ને છે. તો કે ભગવાન હોય તો અમારો સંકલ્પ પૂરો કરે તો ભગવાન માનીએ. તો બોલો શું સંકલ્પ છે? તો કે સ્વામિનારાયણ ભગવાન હોય તો તું જ્યારે સ્વામિનારાયણને પગે લાગે ને કેશરમિયા, ત્યારે એના ગળામાં પહેરેલો હોનાનો હાર જો તને પહેરાવે તો ભગવાન હાચા. કેશરમિયા કે આવી પરીક્ષા તો બહુ હારી, આવો સંકલ્પ થાય તો બહુ સારો. બધા સાથીદારોની સાથે કેશરમિયા આવ્યા ગઢપુર. મહારાજને દંડવત કર્યા, મહારાજે સામે બોલાવીને પોતાના ગળામાં રહેલો સોનાનો હાર કેશરમિયાને પહેરાવ્યો. ત્યારે બધા કાઠી દરબારો કે મહારાજ આને વળી એવી તો શું સાધના કરી તમે સીધો રાજી થઈને કે આ હોનાનો હાર પહેરાવ્યો? ત્યારે મહારાજ કે આણે પોતાની જિંદગી અમારા એક પક્ષ માટે જોખમમાં મૂકી હતી. પછી મહારાજે કેશરમિયાની વઢવાણની આખી કથા સભાને કહી સંભળાવી. અને ત્યારે મહારાજ એવું કહ્યા કે આવો જેને સત્સંગનો પક્ષ હોય એને કલ્યાણ માટે બીજી કોઈ સાધના જાજી કરવાની બાકી રહી જતી નથી. આવો પક્ષ સત્સંગનો આપણા સૌના અંતરમાં આવે. મંદિર મારું છે, આ દેવ મારા છે, આ નરનારાયણ દેવની ગાદી એ મારી છે, આ સંતો આ શાસ્ત્રો હરિભક્તો બધા મારા છે. આનું કોઈ ઘસાતું બોલે ને આપણો જીવ જો ઉકળી ઉઠે તો માનવું કે આપણને ખરેખર ભગવાન અને સત્સંગ ઓળખાણો છે. આવું મમત્વ સત્સંગમાં થાય એ જ આ મંદિરે આવવાનું, માળા ફેરવવાનું, ધ્યાન કરવાનું, દાન કરવાનું, કથા સાંભળવાનું છેલ્લું ફળ આ છે. રોજ ગમે એટલી માળા કરીએ પણ આપણને સત્સંગમાં મમત્વ જ ન જાગે, મારું મંદિર છે, મારા ભગવાન છે, આ મારા ભક્તો છે, આ મારા મહારાષ્ટ્રી છે. આવું મમત્વ જો ન જાગે તો માનવું કે આપણે કરેલી લાખો માળા પણ હજી કાચી રહી છે, હજી સત્સંગ આપણને પરિપૂર્ણ પાકો થયો નથી. આવું મમત્વ આપણા સૌના હૃદયમાં આવે પ્રયત્ન આપણે સૌએ કરવો. આનું નામ જ સત્સંગ છે, આનું નામ જ સાધના છે, અને એની માટે જ આપણે અહીંયા મંદિરોમાં આવીએ છીએ. પૂજ્ય મહારાષ્ટ્રી પણ હમણાં જેમ હું તો વિચારતો હતો કે મારે શું કહેવું, નરણા દેવનો મહિમા એ છોકરાઓએ કહી દીધો, મહારાષ્ટ્રીનો મહિમા એ છોકરાઓએ કહી દીધો, બાકી રહેતું તો નવું મંદિર બાંધવાની સેવાનું શું ફળ મળે એ આમણે કહી દીધું. મારે હવે તો હું મૂંઝાણ, મારે કહેવાનું બાકી શું રહ્યું? ખૂબ સુંદર બાળકોએ જ્યારે આવી સુંદર નૂતન મંદિરના મહિમાની વાત કરી છે. ભક્તજનો, પૂજ્ય મહારાષ્ટ્રી જ્યારે અહીંયા આમ તો 2008 સાલથી મહારાષ્ટ્રી દર વર્ષે અહીંયા ઓસ્ટ્રેલિયામાં પધારતા, ઘણી વર્ષ તો 2 વખત પધાર્યા, આપણને સત્સંગનો ખૂબ ખૂબ લાભ આપ્યો. આટલા આટલા મંદિરો તૈયાર થયા, વચમાં 3 વર્ષ
કોરોનાનો કપરો કાળ આવ્યો, સંજોગોવશાત આવી શકાયું નહીં. પછી તરત ને તરત નરનારાયણ દેવના 200 વર્ષનો પર્વ, મૂળીનો ઉત્સવ, ભુજનો ઉત્સવ, અને જ્યારે બાપજી અહીં પધાર્યા છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ તેમ જ્યાં જ્યાં ભક્તો જાય ને ત્યાં ભગવાનને લઈને જાય છે. ભક્તોને ભગવાન વિના, મંદિર વિના ન ગમે. અને મહારાષ્ટ્રીને પણ, જેમ હમણાં જ બાળકોએ કહ્યું તેમ, મહારાષ્ટ્રીને પણ કાયમ એવો ખટકો રહે કે મંદિર હશે તો આપણી ભવિષ્યની પેઢી સચવાશે. ખાલી પરિકલ્પના જ કરો કે આ મંદિર ન હોત તો આપણે બધા ક્યાં હોત, અથવા તો આપણે તો તોય કદાચ થોડોક સત્સંગનું બળ રાખ્યું હોત, પણ આ બાળકોને સત્સંગનો આવો યોગ ક્યાંથી થાત? આ મંદિરો છે તો આ સત્સંગ થાય છે. ભલી વિદેશમાં તો મંદિરો માત્ર અધ્યાત્મનું જ નહીં, સામાજિક કેન્દ્ર પણ છે. આપણા તહેવારો, આપણી સંસ્કૃતિ, આપણી વિચારધારાઓ, આ બધું આ મંદિર છે તો સચવાય છે. આ જ પરંપરા પ્રમાણે ઓસ્ટ્રેલિયામાં આપણા 6-6 મંદિરો અત્યારે છે. સિડનીમાં 2, મેલબોર્નમાં 2, પર્થમાં અને એડિલેડમાં 6-6 મંદિરોની પ્રતિષ્ઠા, આ 6-6 મંદિરોની પ્રતિષ્ઠા ઓસ્ટ્રેલિયામાં પૂજ્યપદ આચાર્ય મહારાષ્ટ્રના વરદસ્તે થઈ છે. અને આવું જ હવે એક 7મું મંદિર આપણી ઓસ્ટ્રેલિયાની ધરતી ઉપર આકાર લેવા જઈ રહ્યું છે. એ મંદિરનો પ્લાન છે ગ્રિફિથમાં. આમાંથી આપણાથી તો નજીક છે એટલે ઘણા બધા ભક્તોને ખબર હશે, ન ખબર હોય તો આજ પ્રસંગ છે તો થોડીક માહિતી આપી દઉં. ગ્રિફિથ નામનું આપણું જ ન્યૂ સાઉથ વેલ્સનું, આપણે વિક્ટોરિયામાં, વિક્ટોરિયા ન્યૂ સાઉથ વેલ્સની લગભગ વચ્ચે જેવું જ થાય, ગ્રિફિથ નામનું એક ટાઉન છે. ત્યાં ઘણા વર્ષોથી ઘણા બધા ભક્તો, ખાસ કરીને જે પણ લેબર વર્ક કરનારા ભક્તો, ઘણા બધા વેકેશનના સ્ટુડન્ટ્સ પણ થોડો પૈસા સારો મળે એટલે ત્યાં વેકેશનમાં વર્ક કરવા જતા. ફાર્મિંગનો વર્ક છે, ફેક્ટરી થોડી છે. આ ગ્રિફિથમાં ઘણા બધા સમયથી બધા ભક્તો મહારાષ્ટ્રને પ્રાર્થના કરતા કે બાપજી તમે ગ્રિફિથ પધારો. એટલું નહીં, જે બાળકો ત્યાં હોય એના વાલી જ્યારે જ્યારે મહારાષ્ટ્રને મળે ત્યારે એ પણ પ્રાર્થના કરે કે બાપજી અમારા દીકરા દીકરી કે અમારા ભાઈઓ ગ્રિફિથ છે, તમે જાઓ તો જરાક એમની ખબર અંતર લેજો. બાપજી કાયમ અહીંયા આવે એટલે બધાને પૂછે ગ્રિફિથમાં શું છે, તો પહેલો જવાબ અહીંથી એવો જ મળે. સિડનીમાં પૂછીએ તો હોય, મેલબર્નમાં પૂછીએ તો હોય, બાપજી ત્યાં કશું છે નહીં, ગ્રિફિથમાં વળી શું છે? એ વર્ષ તો એમને પડી રહ્યું બાપજી આપણને પૂછે, અહીંના હરિભક્તોને પણ બાપજી ગ્રિફિથમાં તો કશું છે નહીં, બધા રેફ્યુજી છે, બીજું કંઈ લાંબુ છે નહીં. પણ જ્યારે અતિભક્તોએ આગ્રહ કર્યો ત્યારે મહારાષ્ટ્ર કે આપણે એક વખત તો ગ્રિફિથ જરૂર જવું, અને બાપજી આજથી 4 વર્ષ પહેલાં ગ્રિફિથ પધાર્યા. ત્યાં આજની તારીખમાં પણ લગભગ 400 તો ગુજરાતી માણસો આજે ત્યાં રહે છે. એમાંથી 70 જેવા ફેમિલી તો પીઆર છે, બાકીના 150 એક ફેમિલી ત્યાં જુદા જુદા સ્ટેટસ ઉપર રહે છે. આ બધા ભક્તોએ મહારાજશ્રીને પ્રાર્થના કરી કે બાપજી અમારા ગામમાં મંદિર કરી આપો તો અમારો સત્સંગ જળવાય, અમારા નાના નાના દીકરા દીકરીઓ છે એને પણ જરાક સહેજે સહેજે મંદિરની વૃત્તિ થાય. અને ભાઈઓ તો પ્રાર્થના થોડીક કરી, પણ બહેનોએ મહારાજશ્રીને બહુ પ્રાર્થના કરી કે બાપજી મંદિર કરો તો આ બધા હાન પડે ઠેકાણે રહે. અને ભક્તોની પ્રાર્થના સાંભળીને મહારાજશ્રીએ તુરંત જ ત્યાં મંદિર કરવાનો નિર્ધાર કર્યો. 4 વર્ષ પહેલાં લગભગ 2 એકર જેવી જગ્યા ગ્રિફિથમાં લેવાણી, ત્યાં ભૂમિપૂજન થયું, ખાતમુહૂર્ત પણ થયું. અહીંથી પણ એ સમયે થોડાક ભક્તો ત્યાં આવેલા. પછી એવું હતું કે હવે બીજી વાર આવીશું એટલે મંદિરનું કાર્ય પણ આપણે શરૂ કરીશું, પણ જોગ સંજોગવશાત પછી ત્યાં 2-3 વર્ષ કોરોનાનો પિરિયડ આવ્યો, મંદિરનું કાર્ય થઈ શક્યું નહીં. ત્યાં કાર્ય ચાલુ રહ્યું, પ્લાન બની ચૂક્યા. મહારાષ્ટ્રીની જ આજ્ઞા સૂચન પ્રમાણે મહારાષ્ટ્રીએ મંદિરના પ્લાન પણ તૈયાર થયા, કાઉન્સિલમાંથી કન્સ્ટ્રક્શનનું પણ મંજૂરી આવી ગઈ. અને હવે એ મંદિરનું નિર્માણ કાર્ય પૂજ્યપાદ મહારાષ્ટ્રીની આજ્ઞાથી ટૂંક સમયમાં જ શરૂ થશે. એ ગ્રિફિથ મંદિર માટે જેમ આપણે જ્યારે મંદિર કર્યું ત્યારે પણ આપણે એ જ પરિસ્થિતિ હતી. અહીંયા મોટાભાગના થોડા ઘણા બિઝનેસવાળા છે, બાકી આપણે બધા વર્કિંગ ક્લાસ છીએ. ત્યાં પણ એવું છે, થોડા ઘણા ભક્તો બધા સેવા કરી શકે એવા છે, બાકી તો જે છે એ બધા દેશથી અહીંયા થોડીક આર્થિક સંપન્નતા માટે આવ્યા છે, પોતાનો દેશ છોડી રેફ્યુજી સ્ટેટસમાં રહી અને હાર્ડ લેબર વર્ક ફાર્મિંગમાં જે ફેમિલી 150-200 ફેમિલી કરે છે એટલે કરે છે, એમને 2 પૈસા કંઈક કમાવા છે. હવે જે પોતે જ કંઈક ભેગું કરવા આવ્યા હોય એમની પાસેથી બહુ મોટી સેવાની અપેક્ષા આપણે સમજી શકીએ ન થઈ શકે, પણ છતાં એમની પેઢીઓને સત્સંગ જળવાય એટલે મંદિર તો ત્યાં જરૂરી છે જ. આપણે જ્યારે 4 વર્ષ પહેલાં મંદિર કર્યું ત્યારે પણ બધા મંદિરોએ અહીંયા સિડની અહીંયા મેલબર્નમાં મંદિર થાય એ માટે આપણને સહયોગ કરેલો. પૂજ્ય મહારાષ્ટ્રનો કાયમનું એક સૂત્ર છે કે મંદિરો જ મંદિરને સહયોગ કરે, એ પરંપરા જો ચાલે તો ભવિષ્યમાં ગમે ત્યારે આવા વિસ્તારમાં મંદિર કરવું હોય તો એમાં જરા પણ અઘરું પડે નહીં. એ ન્યાયે આપણા પાસે પણ આજે મહારાષ્ટ્રીએ અવસર આપ્યો છે. હું કાયમ કહું છું કે બાપજીને ઘણા બધા ભક્તો એવા હોય પ્રાર્થના કરતા કે બાપજી અમને સેવા આપો તો અમે આખું મંદિર બનાવી દઈએ. અને ગ્રિફિથ મંદિરનો પ્રોજેક્ટ 1.5 મિલિયનનો છે. મેં સિડની પર્થ બંને જગ્યાએ હસતા હસતા કીધું હતું
કે જેવડો મંદિરનો પ્રોજેક્ટ છે એથી મોટા તો ઘરમાં આમાંથી ઘણા બધા રહે છે. જેવડો ગ્રિફિથ મંદિરનો પ્રોજેક્ટ છે એથી મોંઘા તો ઘણા બધાને અહીંયા ઘર છે. પણ છતાંય મહારાષ્ટ્રીએ જો આજ્ઞા કરે તો ઘણા બધા ભક્તો એવા છે એકલા હાથે આખું મંદિર નિર્માણ કરે. પણ જેવો શ્રીજી મહારાજનો સંકલ્પ હતો કે અમારે એક એક ભક્તોની સેવાથી મંદિરો કરવા છે, એ જ પરંપરા ને એ જ સંકલ્પ પૂજ્ય મહારાષ્ટ્રીનો પણ છે કે બધા એક એક ભક્તો જેવી પોતાની શક્તિ હોય એવું યોગદાન આ ગ્રિફિથ મંદિરના નિર્માણ કાર્યમાં પણ આપે. અને એના માટે આજે જ્યારે ગ્રિફિથ મંદિરની સેવાનો અવસર આપણને મળ્યો છે, મહારાષ્ટ્રીએ રાજ્ય થઈને આપણને અવસર આપ્યો છે, નહીંતર બાપજી માટે તો એક મંદિર કરવું, ચાર હરિભક્તોને કે તો પણ ચાર હરિભક્તો ભેગા થઈને આવું મંદિર તો કરી શકે. બાપજી કે ના, આપણે બધા ભક્તોને એ બાને મળાય, દરેક ભક્તોની થોડી થોડી ફૂલની તો ફૂલની પાંખડી સ્વરૂપે સેવા પણ ગ્રિફિથ મંદિરમાં પહોંચે તો આપણને મમત્વ થાય. કોઈક દિવસ એ બાજુ નીકળ્યા હોય તેમ થાય કે લાવો ગ્રિફિથ મંદિર આપણું છે તો દર્શન કરતા આવીએ, એવા શુભ હેતુથી જ્યારે ગ્રિફિથ મંદિરના બાંધકામની સેવાનો અવસર આપણા દ્વારે આવ્યો છે ત્યારે થોડાક ભક્તોએ જે જે ભક્તોએ પોતાની સેવા લખાવી છે હું એમના નામ જાહેર કરું. એવો પૂજ્ય મહારાષ્ટ્રી પાસે પધારશે અને મહારાષ્ટ્રીના આશીર્વાદ અહીંથી પગે લાગીને પ્રાપ્ત કરશે. અને હજી સભામાં કોઈને જો કયા ગ્રિફિથ મંદિરની સેવામાં પોતાનું યોગદાન નોંધાવવાની ઈચ્છા હોય તો અહીંયા સ્વયંસેવકોને કહેજો, તે લિસ્ટ અહીં સુધી આપણે જાહેર કરીશું. ફરી એકવાર પૂજ્ય મહારાષ્ટ્રીના વચનોને આપ આગળ દોહરાવું છું. આપણે આ પ્રસંગ માત્ર ગ્રિફિથ મંદિરમાં આપણો કંઈ યોગદાન થાય એટલા માટે છે, બીજું કોઈ પણ આટલા જ આપવાના છે, તમે આટલા જ કરો એવો મહારાષ્ટ્રીનો કોઈ દિવસ દુરાગ્રહ હોતો નથી. અમને સંતોને તો ક્યારેક થોડુંક થોડુંક થાય ખરું, બાપજી એની પાસે બહુ છે થોડુંક. બાપજી કે ના, સૌના હૃદયમાં રહેલો ભગવાન એનો ઘનશ્યામ મહારાજ જે હૃદયમાં પ્રેરણા કરે એ પ્રમાણે બધાએ ભક્તોએ આમાં સેવા કરજો. જે જે ભક્તોનું નામ બોલું પૂજ્ય મહારાષ્ટ્રી પાસે પધારી અને આશીર્વાદ પ્રાપ્ત કરશે. અર્જણભાઈ રાજાણી $1,000 આવો પધારો. વર્ષા અર્જણ રાજાણી $1,000. શ્યામ અર્જણ રાજાણી $1,000. માહી અર્જણ રાજાણી $1,000. કલ્પેશ પટેલ $1,000. કિંજલ કલ્પેશ પટેલ $1,000. અંકિત પટેલ $1,001. પ્રિયાંક ચોડગર $2,500. માહિકા પટેલ $751. રાઘવ પટેલ $751. રેયાંશ પટેલ $751. આવો રાઘવ રેયાંશ મહારાષ્ટ્રી પાસે પધારશે. હર્ષ વિશ્રામ રાજાણી $1,000. ધીર વિશ્રામ રાજાણી $1,000. દિવ્યા દેવેશ પટેલ $1,001. માહી દેવેશ પટેલ $1,001. રિહાન રોહન પટેલ $1,111. હર્ષદ પટેલ $1,500. મનીષા હર્ષદ પટેલ $1,500. તરંગ હર્ષદ પટેલ $1,000. હેલી નિમેશ પટેલ $1,101. જય નિમેશ પટેલ $1,101. કવિતાબેન નિમેશ પટેલ $1,101. નિમેશ બિપિનભાઈ પટેલ $1,101. અક્ષરનિવાસી જયાબેન મનસુખભાઈ પટેલ $1,111. અક્ષરનિવાસી રમીલાબેન પટેલ હસ્તે સુનિલભાઈ $1,501. નીલ હિરલ પટેલ $1,000. કિરણ હિરલ પટેલ $500. અક્ષરનિવાસી કાંતિભાઈ પટેલ હસ્તે જશુમતીબેન પટેલ $1,000. આશીષ પટેલ $1,000. જિજ્ઞેશભાઈ પટેલ $3,000. અશ્મિતા જિજ્ઞેશભાઈ પટેલ $2,000. ભીખુભાઈ રાદડિયા $501. ભાવેશભાઈ પટેલ $201 અને કિશન પટેલ $1,111. આ બધા જ ભક્તોને આપણે તાલીઓના ગડગડાટથી વધાવીએ. શ્રી સ્વામિનારાયણ વડતાલ ગાદી ઓસ્ટ્રેલિયા $5,001 એ ભક્તોને પણ આપણે તાલીઓના ગડગડાટથી વધાવીએ. એમના કોઈ પ્રતિનિધિ હોય તો પૂજ્ય મહારાષ્ટ્રીના ચરણ સ્પર્શ કરવા માટે વધારે. હજી કોઈ બીજા ભક્તોને પણ જો સંકલ્પ હોય તો અહીંયા મંદિરની ઓફિસમાં લખાવજો. આપણે મહારાષ્ટ્રીએ આપણને જે રીતિ હતી રીતિ એ જ છે. અહીંના જે જે ભક્તોને સેવા ગ્રિફિથ મંદિર માટે કરવાની હોય એ અહીંની ઓફિસમાં એ ફંડ અહીંયા જમા કરાવજો. અહીંથી બધું ફંડ ભેગું થાય પછી મહારાષ્ટ્રની આજ્ઞા પ્રમાણે એક સાથે અહીંથી આપણે ગ્રિફિથ બધા ભક્તોની સેવા અહીંથી પહોંચાડી આપીશું. ફરી એકવાર જે જે ભક્તોએ ગ્રિફિથ મંદિરમાં સેવા કરી છે બધા જ ભક્તોને આપણે તાલીઓના ગડગડાટથી વધાવીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે જેમણે જેમણે આ મંદિરમાં સેવા કરી છે ભગવાન સ્વામિનારાયણ એમનું ખૂબ મંગળ વિસ્તારે. આવી ને આવી વિશેષ અને વિશેષ સેવા કરવાનું ભગવાન સ્વામિનારાયણ એમને ખૂબ ખૂબ બળ આપે એ જ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના સાથે. અંતમાં આ બધાએ ભક્તો બસ આમ ને આમ ખૂબ ભજન એ વિદેશની ધરતીમાં રહીને કરો છો,
ખૂબ ભજન કરતા રહેજો. વીકેન્ડ વીકેન્ડમાં મંદિરે આવો છો, પણ પાછી એવી ગાંઠ ન બાંધી રાખતા શનિવારે જ મંદિરે આવ્યો. એકાદશી હોય, પૂનમ હોય, આપણે જોબમાં ક્યારેક સિક્કી મારી લીધી હોય તો પણ મંદિરે આડે દિવસે પણ દર્શન કરવા માટે ભગવાનના મંદિરમાં ખાસ આવવું. દર્શન કરવા આવવું એટલે ભગવાનના મંદિરમાં આવી જેવી જેની શ્રદ્ધા શક્તિ હોય, કને કીર્તન ગાવાના શોખ હોય તો કીર્તન ગાજો, માળા કરજો, સેવા કરજો, પણ જેટલું બને એટલું ભગવાન સાથે જોડાઈને રહેવાય અને જેટલો સમય ભગવાનના સાનિધ્યમાં મંદિરમાં વીતે એવો પ્રયત્ન આપ બધાએ ભક્તો વિશેષ અને વિશેષ કરતા રહેજો. બીજીમાં રાકેશભાઈ પટેલ $1,001, ઓમિક પટેલ $251 અને ચેતનજી પટેલ $251. આ તમામ ભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. હવે સમગ્ર સભા વતી અંતમાં પૂજ્ય મહારાષ્ટ્રીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ. આપણને સૌને પૂજ્ય આચાર્ય મહારાષ્ટ્રી રોડા શુભાશીર્વાદ પાઠવશે. સમગ્ર સભા વતી પ્રાર્થના કરીએ. પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ. સંતો વાલા હરિભક્તો, જય સ્વામિનારાયણ. નાઇસ ટુ સી યુ ઓલ ઓફ યુ અગેન. ભાઈને સાવ તો મરી જાય છે ભાઈ, આકારને ભાઈ તારું છૂટું સારું. થોડુંક કરી દેવા સાંભળાય એટલું, પખાડો થાય એટલું નહીં. આજે ભગવાનના ચરણોમાં ભગવાનની સાનિધ્યમાં આપણે બેઠા છે. બસ પહેલા બસ બસ પખાડો ના થાય. આઈ થિંક ઇટ વોઝ 2019 એન્ડ ઓફ ધેટ યર, જ્યારે ભગવાન બિરાજમાન થયા અહીંયા ખૂબ ધામધૂમથી. બધા હરિભક્તો આપ સૌએ એ વખતે પણ ખૂબ સારી સેવા કરી છે. પૂર્ણિયાથી એટલા બધા હરિભક્તો તન મન ધન અને કેટલા મહિના સુધી અહીંયા આવીને મહેનત કરી, પુરુષાર્થ કર્યો, સમય ફાળવ્યો. અહીંયાના હરિભક્તો ખૂબ મહેનત કરી, બીજા ગામોના હરિભક્તોએ પણ ખૂબ સેવા કરીને અહીંયા આવ્યા હતા. આપણે ભૂલી ન શકીએ, આટલા બધા લોકો ભગવાનના ભક્તો ભેગા થાય ને તો બીજાને ભગવાન આપે, ને ગલે ભેગા થાય તો બીજું આપે, પગમાં ભેગા થાય તો બીજું આપે, ભગવાનના ભક્ત ભેગા થાય ને ભગવાન આપે. અને આજે એક વસ્તુ જોઈએ, આપણે જો ભગવાન મળ્યા ને તો આપણા દીકરા દીકરીઓ સુરક્ષિત થાય. છોકરાઓ જોવું, દીકરા દીકરીઓ જોઈએ, આપણે મંદિરમાં ખૂબ સુખ આવે, શાંતિ થાય, હૈયું ઠરે. આપણું ભવિષ્ય શું છે? તો આ મંદિરો કંઈ તમારા માટે નથી કર્યા, વડીલો માટે કે મોટા છે, તમે હતા જ અહીંયા, પણ આ નવી જનરેશન છે, દીકરીઓ છે, એના માટે આ મંદિરો કર્યા છે. અને એ સુરક્ષિત રહેશે ને તો આપણને ચિંતા નહીં થાય. એ તો સાંજ પડે ચિંતા જ થાય. સ્વામી હમણે વાત કરી ને બહેનોએ કીધું કે અહીંયા કરો મંદિર, ક્યાં હોય ખબર ન પડે. વી આર વેરી ફોર્ચ્યુનેટ, ભગવાને આપણને એટલું બધું સુખ આપ્યું. અને સ્વામી વાત કરીને ભગવાને જો પોતાના આશ્રિત માટે એટલું બધું કરી આપ્યું છે કે પોતાના મા બાપે કદાચ ન કરી શકે.
ये पालयन्ति मनुजाः सच्छास्त्र प्रतिपादितान् सदाचारान् सदा तेत्र परत्र च महासुखा। हमारा आश्रित ने हमें महासुख आप सुख आ भव हुए कदाच भव पड़ी जाए केवा होए क्या होए पण कोई पण धारा धोरण राखे वगर महाराज के अमारो आश्रित छे ने हमें कोई काळे दुखी थवा देसो नहीं। આટલી ગેરંટી છે ને દુનિયામાં કોઈ લેતું નથી, ઇન્સ્યોરન્સ વાળા ના લે। હમણાં કંઈક ટાઈફૂન કે કંઈક આવવાનું છે કે સાયક્લોન કે શું કહેવાય, સ્વામી કંઈક હોદી લાયા હતા, હું સમાચાર જોતો નથી, દેશમાંથી નીકળું પછી દેશમાં જઈએ ત્યારે જોઈએ, એની કોઈ ગેરંટી નથી હોતી, એને કોઈ ઇન્સ્યોરન્સ નથી લેતો। આટલું થાય તો ઇન્સ્યોર કરીએ, નેચરલ કેલામિટીઝ આવે કોઈ સામો ન જોવે, પણ ભગવાને સુખ દુઃખ નાના મોટા કોઈ જાતનું ડિસ્ટિંક્શન રાખ્યા વગર આપણી જવાબદારી લીધી છે। અને આજે તમને બધાને જોઈને આનંદ થાય કે તમે અહીંકરણે સેવા કરો છો, આ મંદિરમાં સેવા કરો છો, આ તમારા માટે છે, આ કંઈ ઉપાડીને લઈ કોઈ જવાનું, પણ આપણા દીકરા દીકરીઓમાં સંસ્કારની પ્રાપ્તિ થાય। ઝીણા બધા ફરે છે ને, એ તોફાન કરે, નાચે, કૂદે, પછાડે, જે કરતા હોય, પણ મંદિરમાં થાય ને એટલે ભજન જ કહેવાય હકીકતમાં। આજે ગાડી મંદિર તરફ પડ્યા હાલ ચાલતા હોય ને એટલે યાત્રા જ કહેવાય, બીજું કંઈ ના કહેવાય, એટલે એ મોટું હૈયું ઠરે એવી વાત છે। આપણું મંદિર એની પ્રતિષ્ઠા થઈ, ભગવાન બિરાજમાન થઈ, અનફોર્ચ્યુનેટલી તમે જાણો છો કે કોવિડ રાક્ષસ આવ્યો, એટલે બીજા રાક્ષસ આવતા, હવે આવા રાક્ષસ આવે, એટલે હવે નવા નામ પાડવાના રાક્ષસોના। પહેલાં તો છે ને આટલું હેરાન નહોતા કરતા, બે વર્ષ સુધી દીકેસ કોવિડ રાક્ષસે હેરાન કર્યો, અને તમને બધાને ચિંતા થઈ ગઈ કે આમથી આમ ના જવાય ને આમથી આમ ના જવાય ને, એ વખતે કેટલા બધા હરિભક્તો પોતે મહેનત કરી પુરુષાર્થ કરીને આ ભગવાનને જાળવી રાખ્યા છે, વડીલો યુવાનો ફેમિલી મેમ્બરો સેવા કરી છે, ખૂબ ખૂબ ધન્યવાદ છે બધા હરિભક્તોને। આપણે મંદિરો ભગવાનમાં સેવા પૂજા થાળ આરતી એમાં વંચિત નથી રહ્યા, આખી દુનિયામાં એના પાછળનું કારણ છે કે આ ભગવાનના ભક્તોની શ્રદ્ધા ભાવના અંદર જોડાયેલી છે। ઇઝ નોટ અ પ્લેસ ફોર એન્ટરટેનમેન્ટ, એ ભગવાન પ્રત્યક્ષ છે એ તમે જાણો છો, એટલા માટે આટલું થાય છે। આઈ મેટ અ ફ્યુ પીપલ ટુડે એન્ડ આઈ વોઝ સો મૂવડ કે ગમે તે હોય પણ ભગવાનને અવાવરા લાગતા નથી, એ જ આપણી મૂડી છે, એ જ આપણે શીખવાનું છે। આજે ટ્રેફિકની વાત કરી સ્વામીએ, આપ સૌએ જે પણ આઈ કેન અન્ડરસ્ટેન્ડ, કારણ કે આપણે મંદિરનું જ હજી ઘણું બધું કાર્ય બાકી હોવાથી વી નેવર બિલીવ ઇન પુશિંગ એની, જે પણ આપે સેવા કરી છે ખૂબ ખૂબ દરેકને ધન્યવાદ છે, અભિનંદન છે। એક મંદિર થાય બીજા મંદિરને મદદ કરે, બીજા મંદિર થાય આપણું મંદિર, એવી રીતે ઊભું થયું ને બીજા મંદિરે થશે પછી આપણે મદદ કરશું, ધીસ ઇઝ વોટ વી હેવ ટુ ડુ। સાયકલ ચાલુ રહે ને તો પછી એક મમત્વ બંધાય છે, આપણે ગ્રીફિથ બાજુ ક્યાંક ગયા હોય, નજીકથી પાર્ટીઓ આવ્યું હોય તો એમ થાય કે ત્યાં જઈએ થોડી કે સેવા કરીએ ને મમત્વ થાય, મહારાજે આવી રીતે હરિભક્તોની સેવા લીધી, એટલા માટે નહીં સ્વામી તો મને ચણા ઝાડ ઉપર ચડાવે છે કે ચાર જણને કેમ થઈ જાય, કોઈ થતા નથી, આવું ને આવું કહીને મને ચડાવી નાખશો તો હું હેરાન થઈશ, પછી લોકો ભાગશે કે આ કંઈક કહી દેશે તો ક્યાં જવું અમારે, પણ જો હું એવું માનતો નથી અને હું કરતો નથી, આ તો સ્વામીના હેત છે, લાગણી છે, પણ હકીકતમાં બધા ભેગા મળીને થોડું થોડું કરે ને, પણ કેટલા સ્માઇલ કરતા હોય જો આસનમાં, આખા ઓસ્ટ્રેલિયાની સ્માઇલ અહીંયા છે,
આખા આખા ઓસ્ટ્રેલિયાની સ્માઈલ છે હું જો પર્થથી હરિભક્તોએ ખૂબ મદદ કરી, સિડનીથી કરી, આપણા બંને મંદિરથી, પુરુનિયાથી, એડલેટથી અને જ્યાં નથી ખબર અહીંયાથી કરી હતી. અને શારીરિક સેવા અહીંયા લોકલ હરિભક્તોએ ખૂબ કરી છે. અમારા ગોરસિયા બેઠા, ધક મારી મારી બહુ મારી, બહુ પોતાપણાથી, મહેનતથી દીપકભાઈ, બીજા બધા હરિભક્તોએ આપણા મંદિરથી, જો અહીંયા બધા હરિભક્તો કોરોનિયાથી પણ આવ્યા છે. વી આર કોમ્પ્લિમેન્ટરી ટુ ઈચ અધર. આપણા બધા મંદિરો છે ને આપણે કોમ્પ્લિમેન્ટરી છીએ, એકબીજાના પૂરક છીએ. અને ભગવાનને એવું જ ગમે છે. ભગવાનના ભક્ત કોઈ નાના નથી, કોઈ મોટા નથી. બસ ભગવાનના ભક્ત મોટા મોટી ઉપાધિ છે, મોટા મોટું સર્ટિફિકેટ છે. અને વી આર ફોર્ચ્યુનેટ આપણે અહીંયા મંદિરમાં જો આવું સુખ આપણને મળ્યું છે, કાલ ઉઠીને બીજાને પણ મળે, એના માટે આ બધી મહેનત છે. વી આર સો હેપી, આઈ એમ સો હેપી. ને રામસ્વામીએ, સ્વામી બીજા સંતો અહીંયા આવ્યા હતા, બહુ મહેનત કરી હતી. વેટ ફોર ડિસન્ટ અમાઉન્ટ ઓફ ટાઈમ મારા ઉપર કહે છે, પણ મહેનત તો એમની છે, બધાની, સંતોની, હરિભક્તોની. ઇટ્સ હાર્ડ, ઇટ્સ હાર્ડ. અને સેક્રિફાઈસ કરીએ ને તો સેવા થાય, સેવા ના થાય. એટલે આજે સંતો હરિભક્તો જે મહેનત કરી રહ્યા છે એ અદ્ભુત છે. અને એટલે થાય છે કારણ કે મારા જે પ્રણાલિકા આપી છે આપણને, ના આપી હોત તો મારા જ બહેર્યા હોત તો આપણે ક્યાં હોત, કંઈ ખૂણામાં પડ્યા હોત, મેલબર્નમાં હળેલી દુકાનમાં. એવું થાય, આપણે વિચાર કરીએ કે ભાઈ ભગવાનને કે સત્સંગને જો માઇનસ કરી નાખો ને તો આપણો કોઈ હાલ હવાલ મળે નહીં આ દુનિયામાં. બધું સુખ સાહેબી છે ને એ ભગવાનને લઈને છે. ભગવાન રાખ્યા છે એટલે બધી મજા હશે, બાકી બધી મજા હોરી નીકળી જાય. એ ભગવાનને અવશ્ય રાખવા અને ભલામણ ખાસ બધાની એટલી જ છે. અહીંયા તમે નહીં આવો તો ચાલશે, પણ તમારા દીકરા દીકરીઓને લઈને આવજો, એ મહત્વનું છે. કારણ કે દિસ ઇઝ ઇન્વેસ્ટમેન્ટ ફોર યુ, ફોર યોર જનરેશન, નેક્સ્ટ જનરેશન. દેટ ઇઝ અ બિગેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ દેટ વી કેન ડૂ. આપણે કમાઈએ છીએ દીકરા દીકરીઓ માટે, આપણે જીવીએ છીએ દીકરા દીકરીઓ માટે, પણ એમાં જે સંસ્કાર અને સિદ્ધાંતની ગળથૂથી છે ને એ મંદિરોમાંથી આવે છે. એટલે હું કાંઈ એમ કહું કે અહીંયા રોતા હોય, બાંધતા હોય, ચીજ્યારે બોલાવતા હોય, ગમે તે કરતો હોય, વાંધો નહીં, એને બહાર નહીં કાઢવાનો. ભલે ઝઘડો કરે, ભલે આળોટે, અહીંયા દીકરા દીકરીઓ આવશે તો આ મંદિર અને ભગવાન, મંદિર ભરેલું રહેશે ને ભગવાન રાજી થશે આપણો. એટલે આપણે ખૂબ મોટી પ્રાપ્તિ થઈ છે, હજી પણ ઘણા બધા કાર્યો કરવાના છે. અને આપ સૌએ ફરી એકવાર જે સેવા કરી છે ખૂબ ધન્યવાદ છે. અને ઇટ વોઝ નાઇસ સીઈંગ ઓલ ઓફ યુ, અને હેવ અગેન સી ઓલ ઓફ યુ કમ અગેન એન્ડ અગેન, બીકોઝ આઈ વોઝ આઈ થિંક ઇન ઓસ્ટ્રેલિયા લાસ્ટ ટ્રીપ જ હતી અહીંયાની. અને આવતા રહીશું, મળતા રહીશું, અને તમને બધાને સ્માઈલ જોઈએ એટલે અમને શેર લોહી ચડી જાય. હા, તો એવું છે ને, બીકોઝ ઓલ ઓફ યુ આર ધ ફેમિલી, ફેમિલી છે. કંઈક કહેતો હતો ફેમિલીમાં છે ને જે ઇમિજિએટ ફેમિલી છે એટલી જ ખબર છે, પછી બીજાનું નામ પૂછવા જાઉં તો ખબર ના હોય. પણ હરિભક્તોના કયા ગામથી કોણ કોણ અડે છે બધું ખબર હોય. મારા પેરેન્ટ્સ ક્યાં છે ને તમારા ભાઈ ક્યાં છે ને ફલાણા ક્યાં છે, બધાય ખબર હોય. કયું ગામ છે ને કઈ શેરીમાં રહો છો એ ખબર હોય. તો એ આપણી ફેમિલી છે, બાપ આ છે. એટલે વી આર યુનાઇટેડ ટુગેધર બીકોઝ ઓફ દેટ, વી આર યુનાઇટેડ બીકોઝ ઓફ દેટ. આપણે, આપણો બાપ છે ને એ બહુ મજબૂત છે, એ તો આપણે કંઈ હાંધો નથી. હું, અમે યુપીના છીએ, કોઈક બીજાના છે, તમે કંઈક ના છો, બધું ભેવું કરવા જાઓ તો મેળ ન ખાય એવું. અને હું તો કે લાગે એવું નહીં, પણ તમને કંઈક થાય ને તો અમને દુઃખ થાય અને પીડા થાય, અમને કંઈક થાય તો તમને થાય, એનું કારણ આ ભગવાન બેઠા છે. એટલે આ ભગવાનને આપણે પકડીને રાખવાના છે, અને એ જ આપણી મૂડી છે, એ જ આપણી બધી વસ્તુઓ છે.
અને ધીરે ધીરે છોકરાઓ આવતા રહેશે, દીકરીઓ આવતી રહેશે, તો આપોઆપ સંસ્કાર આવશે. બસ એ જ પ્રાર્થના કરી ભગવાનને કે આપ સૌના પરિવારો પર ભગવાન ખૂબ ખૂબ રૂઢ આશીર્વાદ પાઠવે, દીકરા દીકરીઓ પર ખૂબ રૂઢ આશીર્વાદ પાઠવે, બધા સંકલ્પ મહારાજ પરિપૂર્ણ કરે આપ સૌના. એ જ આજના દિવસે નરનાદેવના ચરણોમાં પ્રાર્થના. ખૂબ રૂઢ આશીર્વાદ પૂજ્ય મહારાષ્ટ્રે આપણને પાઠવ્યા. એકવાર આપણે મહારાષ્ટ્રને પણ તાલીઓથી વધાવીએ. બાપજીએ પણ આપણને કીધું છે ને, તમારા બધા વતી હું પણ બાપજીના ચરણોમાં વિનંતી કરું કે બાપજી દર વર્ષે આવા નવા દર્શન આપવા માટે અમને પધારતા રહેજો. ગ્રીફિત મંદિરની સેવામાં થોડીક યાદી આવી છે. રુદ્ર પટેલ $1,000, ઘનશ્યામ એન પટેલ $1,000, સોનિતા ઘનશ્યામ પટેલ $1,000, વિનોદભાઈ $1,008, અપૂર્વ પટેલ $1,000 અને રવિ પટેલ $551 એમને પણ તાલીઓથી ભક્તજનો આપણે વધાવીએ. પૂજ્યપાદ મહારાષ્ટ્રી કાયમ આપણા સર્વેની ચિંતા કરતા રહ્યા છે. મહારાષ્ટ્રીના ઓસ્ટ્રેલિયા પ્રવાસની પણ થોડીક માહિતી આપ સૌને જણાવી દઉં. પૂજ્ય બાપજી સૌ પ્રથમ પર્થ પધાર્યા. પર્થ બે દિવસ સત્સંગ લાભ આપી બાપજી ત્યાંથી સિડની પધાર્યા. સિડનીમાં 3 દિવસ રોકાઈ. ગઈકાલે બાપજી અહીંયા મેલબર્ન પધાર્યા, આજે આપણને લાભ આપ્યો. આવતીકાલે આપણા બોરોનિયા મંદિરમાં પણ સભા છે, ત્યાંથી પણ ઘણા બધા ભક્તો અહીં પધાર્યા છે. કાલે પૂજ્ય બાપજી ત્યાં બોરોનિયા મંદિરમાં સભા છે, ત્યાં પણ સત્સંગ દર્શનનો લાભ આપવાના છે. તો બોરોનિયા મંદિર વતી પણ આ સભાને આમંત્રણ છે. બધા જ ભક્તજનો આવતીકાલે પણ પૂજ્ય મહારાષ્ટ્રીના દર્શન અને બોરોનિયા મંદિરે ઘનશ્યામ મહારાજના દર્શન કરવા માટે અવશ્ય પધારજો. બોરોનિયા આવતીકાલે સભા પૂર્ણ કરી અને બાપજી અહીંથી પરમ દિવસે એટલે ફ્રાઈડે બાપજી અહીંથી ગ્રીફિત પધારવાના છે. સેટરડે ગ્રીફિત શાકોત્સવ છે. ગ્રીફિતથી પણ બધા જ ભક્તોએ અહીંયા મેલબોર્નના તમામ ભક્તોને ગ્રીફિત મંદિરનું શરૂઆત પણ થવાની છે અને ત્યાં શાકોત્સવ પણ છે. તો ગ્રીફિત પધારવા માટે પણ બધાએ ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. આવતીકાલે બોરોનિયા પધારજો અને સેટરડે બધા ભક્તો ગ્રીફિત પધારજો. ગ્રીફિતથી બાપજી ફરી પાછા, હું તમને કહું તો તમને જરાક બહુ અઘરું લાગે, ગ્રીફિત સેટરડે સભા પૂરી થશે. ગ્રીફિતથી એડિલેડ જવા માટે બીજી કોઈ જ ઓપ્શન નથી કે બાપજી ગ્રીફિતથી મિડનાઇટ બાય કાર અહીંયા મેલબર્ન પધારશે. મેલબર્નથી પછી બાય ફ્લાઇટ બાપજી એડિલેડ જવાના છે. હવે રાત્રે 10 વાગે ત્યાંથી નીકળશે ક્યારે, અહીંયા આવશે ક્યારે, બપોરે 12 વાગ્યાની ફ્લાઇટ એડિલેડની પકડશે ક્યારે, અને પાછું આપણા જેવું નથી, હા ભાઈ સાહેબ હું તો થાકી ગઈ એવું નથી હોતું. અહીંથી જેવા એડિલેડ પહોંચી એટલે એડિલેડમાં પણ સભા છે, ત્યાંના ભક્તો પૂજ્ય બાપજીની રાહ જોઈ રહ્યા છે. રવિવારે ત્યાં એડિલેડ પહોંચે, એડિલેડ સભા પૂરી થાય પછી બાપજી સોમવારે ફરી પાછા ભારત જવા નીકળવાના છે. તો જે જે ભક્તોને બોરોનિયા, ગ્રીફિત અને એડિલેડ આપના પણ કોઈ સગા સંબંધી મિત્ર સ્નેહીજનો રહેતા હોય તો એને પણ જાણ કરજો. શ્રીજી મહારાજ કે આંગળી ચિંધ્યાનું પણ પૂન હોય છે. આપણા કોઈ મિત્ર સગા સંબંધી એડિલેડ રહેતા હોય, એમને જાણ હોય ન હોય, આપણે ખાલી એને કહીએ કે ભાઈ બાપજી પધારવાના છે તો એમને પણ દર્શનનો વિશેષ લાભ પ્રાપ્ત થાય. તો એવી રીતનો બાપજીનો આગળનો કાર્યક્રમ છે, એમાં આપણે બધાએ ભક્તજનો જોડાજો. સ્વપ્નિલ પટેલ એન્ડ સાક્ષી પટેલ $501 એમને પણ તાલીઓથી વધાવીએ. ભક્તજનો હવે આપણે અહીંયા આપણી મંદિરની નિત્યક્રમની એકાદશી છે એટલે ચેષ્ટાનું ગાન કરીશું. બધા ભક્તો પેલી બાજુથી ડાબી હાથેથી મહારાષ્ટ્રીના દર્શન કરવા માટે આવતા રહેજો. જરાક ખટકો રાખજો, બધા ભક્તોને દર્શન થાય. દર્શન કર્યા પછી એકાદશી, આજે ફરાળનો પ્રસાદ પણ છે. બધા જ ભક્તો અહીંયા પ્રસાદ લઈ અને પછી સૌ પોતપોતાના ઘેર પધારજો. અહીંયા આપણે ઠાકોરજીને નિત્યનેમની ચેષ્ટાનું ગાન કરીશું અને કદાચ કોઈ ભક્તોને જો કંઠી પહેરવાની હોય તો એ પણ પૂજ્ય મહારાષ્ટ્રી પાસે ત્યાં સંત મુનિસ્વામી છે, એમને જરાક સંકેત કરજો. જે ભક્તોને કંઠી બાકી હોય તે કંઠી ધારણ કરી લેજો. કદાચ કોઈને ગુરુ મંત્ર બાકી હોય, જો ગુરુ મંત્ર લાઈફમાં એક જ વખત લેવાનો હોય,
ઘણા ભક્તોને ખબર ન હોય, મોટા બાપજી પાસે ગુરુમંત્ર લીધો હોય પછી કે મેં બાપજી આપની પાસે લીધો નથી એવું ન હોય, ગુરુમંત્ર જીવનમાં એક વખત લેવાનો હોય, લગભગ અહીંયા બધાએ લીધો હશે, કદાચ કોઈ બાકી ગુરુમંત્ર હોય તો ગુરુમંત્ર પણ બાપજી પાસેથી મેળવજો. અહીંયા આપણે સભાને ભગવાનના નામના જયઘોષ સાથે પૂર્ણ કરીએ. ક્રમશઃ બધા ભક્તો અહીંયા મહારાષ્ટ્રીને ડાબી બાજુથી આમ પગે લાગતા, જમણી બાજુથી, ઓકે હા, અહીંયા જમણી બાજુથી પગે લાગતા આવજો. તમારી ઘનશ્યામ મહારાજ બાજુથી, અમારે આપણે સામસામે છે ને, ડાબી જમણી ઊંધું થાય છે, ભગવાન બાજુથી પગે લાગતા આવજો અને એક્ઝિટ ડોર બાજુથી પ્રસાદ લેવા માટે નીકળતા જજો. બોલો સ્વામિનારાયણ ભગવાન. પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું, નવતમ લીલા રે નારાયણ ની ગાવું. મારી ભાવન કરજો રે, પ્રભુજી બુદ્ધિ મારી સત્સો ભાવે રે, બેટા હોય જયારે તુલસી ની માળા ઘર લઈ ફેરવે ત્યારે રમુજ કરતા રે, રાજીવ નેણ રૂપાળા કોઈ હરજણની રે, માગી લઈને માળા બીવડી રાખી રે, ભવે મણકા જોડે ફેરવે તણ કઈક માળા તોડે વાતો કરે રે, રમુજ કરીને હસતા ભેડી કરી રે, માળા કરમા ઘસતા ક્યારેક નેત્ર કમળ ને સ્વામી પ્રેમાનંદ કહે રે, ધ્યાન દરે બહુ નામી સાંભળ સૈયર રે, લીલા નદનાગર ની સુણતા સુખડું રે, આપે સુખ સાગર ની નેત્ર કમળ ને રાખે ઉગાડા ક્યારેક ધ્યાન ધરીને રે, બેસે જીવન બારે ક્યારેક ચમકી ધ્યાન કરતા જાગે જોતા જીવન રે, જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે, સભા ભરાય બેસે સંત હરિજન સામુ જોઈ રહે છે ધ્યાન ધરીને રે, બેઠા હોય પોતે સંત હરિજન રે, તૃપ્ત ન થાય જોતે સાધુ મગન થાય મહારાજા તેમની ભેડા રે, ચપટી વગાડી ગાય સંત હરિજન રે, નિરખી રાજી થાય ક્યારેક સાધુ રે, ગાય વજાડી તાળી ભેડા ગાય રે, તાળી દેવન વાણી આગળ સાધુ રે, કીર્તન ગાય જયારે પોતા આગળ રે, કથા વંચાય ત્યારે પોતે વાર્તા રે, કરતા હોય બહુ નામી ખસ્તાયા પ્રેમાનંદ સ્વામી મનુષ્ય લીલા ભક્તસભામાં રે, બેટા બાબા હારી જેને જોતા રે, જાય જગા શક્તિ જ્ઞાન વૈરાગ્ય રે, ધર્મ સહિત જે ભક્તિ તે સંબંધી રે, વાર્તા કરતા ભારે હરી સમજા નિજન ને સુકારી યોગ ને સાંખે રે, પંચરાત્ર વેદાંત એ શાસ્ત્ર નો રે, શ્રાસ્ય કરે કરે કાંત.